Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Krishna Krishna, Hare Krishna, હરે કૃષ્ણ માતાજી. Hare હરે Krishna. કૃષ્ણ. મારું પેલું એ નથી થતું, મારું ક્વિઝ નું મને ફાવતું નથી ક્વિઝ ના એન્ટર થવાનું. Okay. એક મિનિટ સુરક્ષા હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ માતાજી. મારું આ ક્વિઝ કોન્ટેક્ટ માં છે ને તે ઈમેલ આઈડી માં પ્રોબ્લેમ આવતો છે. હા તો માતાજી મને સ્ક્રીનશોટ મોકલજો. હા. કોઈકનું માઇક અનમ્યુટ. હા મને મારો અવાજ એટલો થાય છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ખૂબ બધાનું થાય છે. યાવ. Sorry. હવે એકો થાય છે હરે કૃષ્ણ? ના. ઓકે. તો હરે કૃષ્ણ સર્વને તમારું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના 18 ડેઝ કોર્સમાં, જેમાં આપણે ભગવદ્ ગીતાના 18 અધ્યાય શીખશું 18 દિવસમાં. મારું નામ દેવલ છે અને આ કોર્સ હિઝ ગ્રેસ નામનિષ્ઠ દાસ પ્રભુજી આપણા ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ કોલેજના પ્રેસિડેન્ટના ગાઈડન્સમાં ચાલી રહ્યો છે. સો આજે આપણે સેકન્ડ ચેપ્ટર લેવાના છે એના પહેલા મંગલાચરણ લઈ લઉં. જસ્ટ શેર માય સ્ક્રીન. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगना रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सहगना ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपिशा गोपिका कान्त राधाकान्त नमोस्तुते. तप्त काञ्चन गौराङ्गी श्री राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंदा श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण सर्वने. ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय. यस. तो આપણે સેકન્ડ ચેપ્ટર એક સેકન્ડ સોરી શેર Yes. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna. તો આજે આપણે સેકન્ડ ચેપ્ટર જોવાના છે, બીજો અધ્યાય. તો આજના અધ્યાયનું નામ છે ગીતાનો સાર. ગઈકાલના ચેપ્ટરનું કોઈને નામ યાદ છે? તમે ચેટ બોક્સમાં લખી શકો છો યા અનમ્યુટ કરીને કહી શકો છો. ગઈકાલે આપણે કયો અધ્યાય, પેલો અધ્યાય જે લીધો એનું નામ શું છે? બુક ખોલીને પણ તમે જોઈ શકો છો, જોઈને પણ બોલી શકો છો. યસ, અર્જુન વિષાદ યોગ. હરી બોલ. યસ, હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ સો મચ પ્રભુજી. તો અર્જુન વિષાદ યોગ અને સૈન્યનું નિરીક્ષણ પણ કહેવાય છે, યુદ્ધભૂમિનું સૈન્ય નિરીક્ષણ પણ કહેવાય છે. યસ, અર્જુન વિષાદ યોગ કૌશી માતાજી પણ લખ્યો છે. હરે કૃષ્ણ, હરિ બોલ.
તો ગઈકાલે આપણે ફર્સ્ટ ચેપ્ટરમાં શું જોયું હતું કે આપણે ધૃતરાષ્ટ્રનો જે પૂછપરછ હતી, ફર્સ્ટ શ્લોક જે હતો ધૃતરાષ્ટ્રનો હતો કે મારા પુત્ર અને પાંડુના પુત્ર શું કરી રહ્યા છે, સંજયને પૂછે છે યુદ્ધ ભૂમિમાં શું થઈ રહ્યું છે. અને પછી સંજય પછી આપણે દુર્યોધનની પ્રતિક્રિયા જોઈ કે કેવું એનું રિએક્શન શું હતું, ધૃતરાષ્ટ્રની માનસિકતા શું હતી, દુર્યોધનની માનસિકતા શું હતી. અને પછી અર્જુનને વિષાદમાં ભગવાન ધરાતી અર્જુનને વિષાદમાં નાખે છે, એને કન્ફ્યુઝનમાં નાખે છે કે કેમ તાકી એવા ક્વેશ્ચન્સ પૂછે છે. એના માટે પૂછે એ આપણા જેવા લોકો જે કલયુગમાં આવવાના છે એમના માટે ક્વેશ્ચન્સ પૂછે છે. એમ તો અર્જુન તો ભગવાનનો ભક્ત છે, પ્રિય ભક્ત છે, સખા છે. તો એને તો કોઈનું કઈ ડર જ નથી, કોઈનું કઈ એવું હોવું જ ના જોઈએ શોક કે વિષાદ. પણ ભગવાન ધરાડતી એને માયામાં નાખીને એવા પ્રશ્ન પૂછવાડ આવે છે કે આપણા માટે જે આપણે કલયુગમાં આવવાના છે, જેને ભક્તિનો કઈ ભાવ નહીં હોય, તો એ લોકોને કેવી રીતે આ સંસારનું જીવન વ્યતીત કરવાનું છે એના માટે છે. અને પછી એને આપણે જોયા 5 કારણો હતા. કોઈને યાદ છે કયા 5 કારણ હતા જેનેથી એને યુદ્ધ નહોતા કરવા? ચેટ બોક્સમાં લખી શકો છો, અનમ્યુટ કરીને બોલી શકો છો જે પણ કારણ યાદ હોય તમને. કયા 5 કારણ હતા જેનાથી એને યુદ્ધ નહોતું કરવું? હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને બોલી શકો છો યા હેન્ડ્સ રેઝ કરી શકો છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કરુણા પેલું, યસ, કરુણા. કૌટુંબિક પરંપરાનો અભાવ, એટલે એ ત્રીજું કે ચોથું છે? હા હા, કઈ વાંધો નહીં, કોઈ પણ સિક્વન્સમાં કહી શકો છો. પાપ લાગશે. પાપ લાગશે, હરી બોલ. યસ. હજી 2 કારણ. કરુણા. હા, કરુણા પેલો, પછી પાપ લાગશે, માતાજીએ જે કૌટુંબિક પરંપરા કીધું, અને હજી 2 કારણ. અનિર્ણાયકતા. અનિર્ણયતા, યસ. ને હજી એક લાસ્ટ કારણ. ઓકે, ચેટ બોક્સમાં લખી શકો છો યા તો ઓકે. કોઈ આનંદ નથી. કોઈ આનંદ નથી, કોઈ આનંદ નથી. હરી. તો તો કરુણા આપણે જોયું, કરુણા, પાપ લાગશે, કોઈ આનંદ નથી, કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા. તો આ 5 કારણ હતા જેનાથી અર્જુનને યુદ્ધ નહોતું કરવું. અર્જુન ગભરાતો નહોતો, એને કઈ યુદ્ધથી ભયભીત નહોતો, પણ એને કરુણા હતી કે મારા જ સગાવાળાને, મારા જ સગા સંબંધીઓને હું કેવી રીતે હું મારી શકીશ, એમનો વધ કેવી રીતે કરી શકીશ. મારા ભીષ્મ પિતામહ છે, મારા દ્રોણાચાર્ય છે, મારા બધા સગાઓ છે, ભાઈઓ છે, મિત્ર છે. કારણ કે દુર્યોધન એમ જોવા જાય તો એમના સગા ફર્સ્ટ કઝિન જ થાય છે, કાકાઈ ભાઈ જ થાય છે. તો એમનો કેવી રીતે હું વધ કરી શકું છું, તો એટલે એને કરુણા આવી હતી. અને પછી બીજો હતો કે પાપ લાગશે, હવે આપણા જ સગા સંબંધીઓને મારી નાખશે તો એનો પાપ આપણને લાગશે. પછી ત્રીજો કોઈ આનંદ નથી, કે સગાઓને જ મારીને શું આપણને આનંદ આવવાનો છે, આ બધા પરિવાર વાળાને જ મારીને શું આનંદ થવાનો છે. અગર હું વિજય પણ થઈ જાય તો શું એનું મારે લાભ મળશે, કોના સાથે હું ખુશી મનાવીશ. તો કઈ આનંદ નથી. અને પછી એને કહે છે કે કૌટુંબિક પરંપરા, અગર વડીલો જ નહીં હોય પરિવારમાં, તો જે કૌટુંબિક પરંપરા છે, જે પૂર્વજોને જે અર્પણ કરવાનું છે, બધી રીત રિવાજ છે, કોણ શીખડાવશે, કેવી રીતે બીજી કેવી પ્રજા આવશે. અને પછી એવા સંતાન આવશે જેને કઈ જ્ઞાન જ નહીં હોય, વિધિઓનું કઈ જ્ઞાન નહીં હોય. તો અને પછી હતું લાસ્ટમાં કે અનિર્ણયતા, કે હવે યુદ્ધ કરવું કે ના કરવું, કે આપણે હારી જવું કે જીતી જવું, એને સમજાતું નહોતું. તો હવે આપણે આજે કૃષ્ણ ભગવાન બધા જેના 5 પ્રશ્ન હતા, જે 5 ના કારણ હતા, એનો એક જવાબ આપશે, ટૂંકમાં આપશે. અને એ બધા એક જવાબ પછી આગળના ચેપ્ટરમાં એ બધું ડિટેલમાં આપણને સમજાવવામાં જ્ઞાન આપશે. તો યસ, તો આ યુદ્ધ કરવાના 5 કારણ આપણે હમણાં જોયા. તો કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા. તો આજની આપણે ઝાંખી જોઈ લે તો ક્યાં ક્યાં આપણને જવાબ મળવાના છે. તો કરુણાનો જવાબ કૃષ્ણ ભગવાન 11 થી 30માં શ્લોકમાં આપશે આજના અધ્યાયમાં, કે આપણે શરીર નથી, પછી કોઈ આનંદ નથી. તો એનો જવાબ 31 થી 37 શ્લોકમાં આવશે કે સ્વર્ગ કે રાજ્ય, અગર જો તું જીતી જઈશ તો તને આખા પૃથ્વીનો સમ્રાટ બનવાનું મળશે, અને તો આખું પૃથ્વીનો રાજ્ય કરી શકીશ, પૃથ્વી પર રાજ્ય કરી શકીશ. અને જો અગર તારું વધ થઈ જશે, અગર તું હારી જઈશ યુદ્ધમાં, તો તને સ્વર્ગ મળવાનું છે. તો સ્વર્ગમાં પણ આનંદ જ છે. તો બે બાજુ તને આનંદ ને આનંદ છે, કોઈ દુઃખ નથી. પછી પાપનો ભય, તો એ 33 શ્લોકમાં અને 38 અને 53 શ્લોકમાં પણ આવે છે
કે ભક્તિ પ્રવૃત્તિમાં કોઈ પણ આપણે કાર્ય કરીએ છીએ તો પાપ નથી લાગતો. અગર ભગવાન માટે આપણે જે પણ કાર્ય કરે છે, કોઈ પણ કર્મ આપણે કરીએ છીએ, ભગવાનને સમર્પિત કરીને કરે છે, અર્પણ કરીને કરે છે, ભગવાનને યાદ કરીને કરીએ છીએ, તેમાં કોઈ પાપ નથી લાગતા. પછી કૌટુંબિક પરંપરાનો નાશ, તો એ 45th શ્લોક, 46 શ્લોક અને ત્રીજા અધ્યાયમાં પણ 24મા શ્લોકમાં આવે છે કે વર્ણશંકરને રોકવા માટે એક આદર્શ બનો. અગર જો યુધિષ્ઠિર રાજા બનશે તો એ તો ધર્મથી આખું રાજ્ય સંભાળવાના છે, તો પછી ત્યાં બધું વર્ણશંકર કેવું થશે નહીં, કારણ કે બધું ધર્મના યો રાજા, તો બધું અધર્મ જેવા કાર્ય થશે. પણ અગર યુધિષ્ઠિર જેવા રાજા હશે, એવા નેક રાજા હશે, તો એક આદર્શ બનશે. તો એનું કઈ કૌટુંબિક પરંપરાનો પછી કઈ ડર નથી. પછી અનિર્ણયતા, તો એ એક 41st શ્લોકમાં આવે છે કે દ્રઢ નિશ્ચયથી પ્રભુની સેવા કરો. જેનું મન એક ગોલ છે કે આ ભગવાનની ભક્તિ કરવાની છે ને એવી રીતે આપણે કાર્ય કરવાના છે, તો એનું ડિસિઝન મેકિંગ એટલું પાવરફુલ હશે કે એને કોઈ એવી રીતે કન્ફ્યુઝન જ નહીં હોય કે મારે આ કરવું કે આ કરવું. કારણ કે ખબર છે ભગવાને શું કીધું છે, એવી રીતે આપણે ચાલવાનું છે. ભગવાને શબ્દ આપ્યા છે આપણને, આખી ભગવદ ગીતા આપી છે કે તમે આવી રીતે કાર્ય કરો. એવી રીતે આપણે અગર કાર્ય કરશું તો આપણા બધા ડિસિઝન મેકિંગ સફળ જ રહેવાના છે. એમાં કોઈ આપણને કન્ફ્યુઝન નથી, કારણ કે આપણું એક જ લક્ષ્ય છે કે ભગવાનની પ્રસન્નતા, ભગવાનની પ્રાપ્તિ, એ આપણું લક્ષ્ય રહેવાનું છે. તો દ્રઢ નિશ્ચયથી જયારે પ્રભુની સેવા કરે છે, તેમાં કોઈ આપણને નિર્ણય લેવામાં આપણે હરે ચૂકશું નહીં. કૃષ્ણ માતાજી. પછી અહીંયા જોઈએ કે yes, હરે કૃષ્ણ. હા અવાજ માતાજી, તમારું નેટવર્ક ક્યાંક ક્યાંક જતું રહે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. એક મિનિટ પાછું અગર જશે તો મને પ્લીઝ જણાવજો. થેન્ક યુ. હરે કૃષ્ણ. હા માતાજી. તો હવે આપણે જોઈએ ફર્સ્ટ અધ્યાય, પેલો અધ્યાય અને બીજા અધ્યાયના વચ્ચેનું શું કનેક્શન છે. તો પેલા અધ્યાયમાં આપણે જોયું કે સંજય છેલ્લા શ્લોકમાં કહે છે કે હવે અર્જુનનું ગાંડીવ છૂટી રહ્યું હતું. એને કીધું કે મારું અંગ કંપાય છે, મારું મોઢું સુકાય છે, મારું ગાંડીવ છૂટી રહ્યું છે, મારા પગ હવે ઊભા નથી રહેવાથી મારાથી. કારણ કે એને એટલી કરુણા આવી હતી. એમને કે ભયભીત થઈ ગયો તો આટલી બધી સેનાને જોઈને, સામે વાળા કૌરવની સેના સાથે નારાયણની સેના હતી, આખી કૃષ્ણ ભગવાનની આખી નારાયણની સેના એ લોકો સામે હતી. પણ એ જોઈને ભયભીત નતો થયો. જયારે શંખનાદ થાય છે તો ત્યારે સામેવાળા કૌરવની પાર્ટી એકદમ ભયભીત થઈ જાય છે, એ લોકોના હૃદય બેસી જાય છે. પણ જયારે એ લોકો શંખનાદ કરે છે ત્યારે પાંડવોને કાંઈ અસર નથી થતો. કેમ? કારણ કે કૃષ્ણ ભગવાન એમના સાથે હોય છે અને એ લોકો ધર્મી હોય છે. પણ અહીંયા કહે છે સંજય કે હવે એવી રીતે કરુણાના લીધે અર્જુને એનું ગાંડીવ જ છોડી દીધું કે હવે એને યુદ્ધ નહોતું કરવું. તો ત્યાં જરાક ધૃતરાષ્ટ્રને જરાક સુખની અનુભૂતિ થાય છે કે અરે વાહ, આ તો યુદ્ધ જ નહીં કરે તો મારા છોકરાઓને હવે આખું રાજ્ય મળી જશે હસ્તિનાપુરનો, એ લોકોને યુદ્ધ જ નહીં કરવું પડે. તો એને જરાક આનંદ જેવો આવે છે. તો ત્યારે જ સંજય પાછું બીજા અધ્યાયમાં કહે છે કે હવે કૃષ્ણ ભગવાન અર્જુનને પ્રોત્સાહન કરે છે અને યુદ્ધ કરવાનું કહેશે. તો જયારે ઈ વર્ડ આવે છે કે કૃષ્ણ ભગવાન પ્રોત્સાહિત કરે છે અર્જુનને યુદ્ધ કરવા માટે, તો ત્યારે ધૃતરાષ્ટ્રના જે આશા હતી કે મારા છોકરાઓને રાજ્ય મળશે, દુર્યોધનને રાજ્ય મળશે, સોરી, તો ત્યાં એને જરાક હવે પાછું એનું હૃદય બેસી જાય છે. તો આ કનેક્શન હતું કે ફર્સ્ટ ચેપ્ટરનો સેકન્ડ ચેપ્ટરનો શું કનેક્શન છે. તો ધૃતરાષ્ટ્રની જે માનસિકતા હતી કે હવે મારા છોકરાઓ યુદ્ધ કરશે કે કોમ્પ્રોમાઇઝ થશે, શું થવાનું છે, એને જરાક હરે ઇન્સિક્યોરિટી. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા. ઓકે, જસ્ટ અ મોમેન્ટ, જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. મને અહીંયા દેખાતું નથી પણ બધાને કપાય છે. હરે કૃષ્ણ. ના ના માતાજી બધાને નથી કપાતું. મારે તમને કેમ કપાય છે. અમારે તો આવે છે. બધાને અવાજ કપાય છે મારો? ચાલુ મારે ના, ના. કપાય ઓકે, છે. કપાય. અમુક અમુક એરિયામાં જ કપાતો હશે. ઓકે ઓકે, કારણ કે મને અહીંયા દેખાય, અધરવાઇઝ હા કપાય છે. ઓકે ઓકે, પાછું હવે કપાશે તો મને પ્લીઝ જણાવજો, કારણ કે મેં બધી જગ્યાથી વાઈફાઈ તો બંધ કરી નાખ્યો છે. ઓકે, હા માતાજી. યા તો હવે આ હતું કનેક્શન. હવે જેમ આપણે જોયું છે કે અર્જુને તેના પોતાના ગુરુ અને પિતામાં સાથે યુદ્ધ કરવા
કહેવામાં આવ્યું છે કે એ પોતાના ગુરુ અને પિતામાનું બલિદાન કૃષ્ણ માટે બલિદાન આપે છે કે એના પિતામહ જે ભીષ્મ પિતામહ છે એનું વધ કરે છે અને દ્રોણાચાર્યનું વધ કરે છે કેના માટે કરે છે કૃષ્ણ ભગવાન માટે એ બલિદાન આપે છે. તો એવા ઇતિહાસમાં કોઈ તમને એવા બીજા પાત્ર ખબર છે કે કોઈ આવી રીતે પોતાના પિતાનું કે પોતાના ગુરુનું કે પરિવાર વાળાનું આવી રીતે ત્યાં બલિદાન આપ્યું છે કૃષ્ણ ભગવાન માટે કે ભગવાન માટે? અનમ્યુટ કરીને બોલી શકો છો યા ચેટ બોક્સમાં લખી શકો છો કે ભગવાન. યસ, હરે કૃષ્ણ. પ્રહલાદ મહારાજ, હરે કૃષ્ણ માતાજી, પ્રહલાદ મહારાજ એના પિતા આપી ભગવાન માટે પિતાનું આપી દીધું. પ્રહલાદ મહારાજ, હરી બોલ. યસ, પ્રહલાદ મહારાજ હા, એના પિતાનું નામ માતાજી? હિરણ્યકશિપુ. હિરણ્યકશિપુ. હરી બોલ. યસ, તો એ પિતા પુત્ર નું બલિદાન. યસ. પછી બીજા કોઈ એવા ભાઈઓ કે? રાવણ અને વિભીષણ. રાવણ ને વિભીષણ, હરી બોલ. યસ, કે પિતા પુત્ર બીજા કોઈ એક્ઝામ્પલ કે બીજા પતિ પત્ની? બલી મહારાજ, હરી બોલ. યસ, કોણ છે માતાજી? બી વો લખ્યું છે તમારું નામ. બલી મહારાજ, હરી બોલ, જે વામન દેવ એમના ગુરુનું ત્યાગ કરે છે, જેના ગુરુ હોય છે ઉષ્ણા શુક્રાચાર્ય. યસ. લીના માતાજી, ઓકે, હરી બોલ. ઓકે, તો આપણે જોઈએ હવે કયા કયા છે. કૃષ્ણ માટે બલિદાન કોણે આપ્યું? તો પિતા અને પુત્ર. તો પ્રહલાદ મહારાજ ને હિરણ્યકશિપુ. તો હિરણ્યકશિપુ રાક્ષસી કુલના હતા, એ તો રાક્ષસ હતા, અસુર હતા. અને પ્રહલાદ મહારાજ એના પુત્ર હતા. પણ પ્રહલાદ મહારાજ નાનીથી એ તો ભગવાનની જ ભક્તિ કરતા હતા. હરિ હરિ હરિ, એમના મોઢામાં હરિ જ નું નામ હતું. અને હિરણ્યકશિપુ એટલું એમને અત્યાચાર કર્યું છે, એટલું ટોર્ચર કર્યું હતું નાનેથી, કે પછી છેલ્લે કોણ આવે છે? નરસિંહદેવ આવે છે અને હિરણ્યકશિપુનો વધ કરે છે. પછી અહીંયા છે હરિયાશ્વ અને બહુલાશ્વ. તો હરિયાશ્વ અને બહુલાશ્વ કોણ છે? કોને ખબર છે હરિયાશ્વ અને બહુલાશ્વ કોણ છે? હરે કૃષ્ણ. બહુ છે નગરીના રાજા છે. સરી માતાજી. બહુલાશ્વ મિથિલા નગરીના રાજા છે. ઓકે. ભક્તિ રસામૃત સિંધુ છે ને એમાં આવે છે હો. માતાજી. દક્ષ પ્રજાપતિના પુત્રો માતાજી, દક્ષ યસ, પ્રજાપતિના પુત્રો. હરી બોલ. યસ, દક્ષ પ્રજાપતિ. તો દક્ષ પ્રજાપતિ જે હતા એ લોકોએ હરિયાશ્વ એટલે હજારો હજારો પુત્ર ને બહુલાશ્વ એટલે એમના પણ હજાર હજાર પુત્ર. તો એ કહે છે કે તમે જાઓ અને તમે હવે સૃષ્ટિનું જે છે સર્જન કરો, હવે માનવતા વધારો, માનવ જાતિને વધારો, વધારે વધારે પોપ્યુલેશન વધારો. તો હરિયાશ્વ અને બહુલાશ્વ ના પાડે છે કે ના ના, કે મનુષ્યનો જીવન એના માટે નથી મળ્યો, કારણ કે એ લોકોને નારદ મુનિ જ્ઞાન આપે છે, દીક્ષા આપે છે કે આપણો જન્મ શેના માટે થયો છે? મનુષ્ય જન્મ ખાલી પ્રજા વધારવા માટે નથી, પણ ભક્તિ કરવા માટે મળ્યો છે, ભગવાનને પ્રાપ્ત કરવા માટે મળ્યો છે, કે આપણે પાછા ભગવાનના ધામે પાછા જઈ શકે, એની પાસે જઈ શકે, એના માટે મળ્યો છે. તો એટલે એ લોકો ના પાડે છે દક્ષ પ્રજાપતિને કે ના ના, અમે કઈ નથી કરવાના, અમે તો ભગવાનની ભક્તિ કરવાના છે. પછી અહીંયા આવે છે ચતુષ્કુમાર. તો ચતુષ્કુમાર કોણ છે? તો ચતુષ્કુમાર જે છે, 4 કુમારો. તો 4 કુમારો પણ બ્રહ્માજીના પુત્ર છે. તો બ્રહ્માજી કહે છે જાઓ હવે તમે પણ પ્રજા વધારો, માનવ જાતિની પ્રજા વધારો. તો ચતુર્કુમાર પણ કહે છે કે ના ના, નારદ મુનિએ અમને દીક્ષા આપી છે, અમને જ્ઞાન આપ્યું છે, આપણા ગુરુ છે, કે માનવ જીવન એના માટે નથી મળ્યો, માનવ જીવન તો ભગવાનની પ્રાપ્તિ કરવા માટે મળ્યો છે. તો એ લોકો પણ એમના પિતાનું જે આજ્ઞા હોય છે એનું પાલન નથી કરતા, બલિદાન આપે છે. એના માટે પણ ભગવાનના માટે, ભગવાનની પ્રાપ્તિ માટે. પછી મોટા ભાઈ ને નાના ભાઈ. તો રાવણ ને વિભીષણ, જે માતાજીએ કીધું હતું. તો રાવણ તો આવતો જ નથી ભગવાનના શરણે, પણ વિભીષણ રામ ભગવાનના શરણે આવી જાય છે અને એને લંકા ક્યાં છે એ એમને દિશા આપે છે, બતાવે છે. પછી પૂજારી અને યજમાન. તો જેમ લીલા માતાજીએ કીધું કે બલી મહારાજ અને શુક્રાચાર્ય. તો બલી મહારાજે ઇન્દ્રનું સિંહાસન લઈ લીધું હતું, સ્વર્ગ આનો લોક ઉપર એમણે કબજો કરી લીધો હતો. તો ઇન્દ્ર મહારાજની જે માતા છે એ જઈને ભગવાનને પ્રાર્થના કરે છે કે મારા ઇન્દ્ર, મારા પુત્રનું પાછું સિંહાસન તમે પાછું કરી આપો. તો ત્યારે વામનદેવનો અવતાર લઈને જાય છે ભગવાન, અને બલી મહારાજને કહે છે કે મને કંઈક દાન જોઈએ છે. તો વામન અવતાર એટલે તમે જોયું હશે, એકદમ બટુક અવતાર હોય છે. ફોટો ક્યાં ગયો? હા,
વાંધો નથી. યા. તો આવી રીતે વામન અવતારમાં જાય છે અને ત્યારે શુક્રાચાર્ય બલિ મહારાજને કહે છે કે અરે આ તો વિષ્ણુ છે, આ તો તને છેતરી જશે, તું કઈ આપતો નહીં, કઈ પ્રોમિસ નહીં કરતો એમને, જે પણ માંગે ના જ પાડજે કે ના ના, અગર વિષ્ણુ જ આવ્યા છે તો મારે દાન આપવું જ પડશે. અને કહે છે કે આ તો વામન અવતાર છે, કે તો એ કહે છે મને 3 પગલા જમીન જોઈએ છે. તો કે હા, આમની તો કેટલા નાના નાના પગલા હશે, તો લઈ લ્યો. તો જયારે પેલો પગલો મૂકે છે તો આખી પૃથ્વીને કવર કરે છે, આખી પૃથ્વી ઉપર પગલું આવી જાય છે, કારણ કે ભગવાન ઈ વિષ્ણુ વામન દેવ કોણ છે, એ વિષ્ણુ ભગવાન જ છે, કૃષ્ણ ભગવાન જ છે. તો એકદમ વિશાળ થઈ જાય છે અને એક પગલું નાખે છે તો આખી પૃથ્વી કવર થઈ જાય છે. પછી કે બીજો પગલો નાખે છે તો 3 લોક આવી જાય છે, આખું બ્રહ્માંડ આવી જાય છે, એમાં સ્વર્ગલોક, ભૂલોક અને સીધો પાતાલોક, આખા 3 લોકના સ્વામી થઈ જાય છે. તો હવે કે છે હવે ત્રીજો પગલો હું ક્યાં મૂકું? તો ત્યારે બલિ મહારાજ એમનું મુકુટ રાખી દે છે, એમનું મસ્તક રાખી દે છે કે હવે તમે મારા મસ્તક ઉપર તમે ત્રીજો પગ રાખી શકો. એટલે એ એકદમ શરણાગત થઈ જાય છે, ભગવાન એકદમ દંડવત પ્રણામ કરે છે અને એ સમજી જાય છે કે એમની ભૂલ થઈ ગઈ હતી અને એ બધું ભગવાનને અર્પણ કરી દે છે. તો એમનું એ પોતાના ગુરુનું પણ વાત નથી માનતા, કે જયારે શુક્રાચાર્ય કહે છે કે આ તો વિષ્ણુ છે, આ બધું તારું પાછું લઈ જશે ને, એમ કરીને પાછું જે સ્વર્ગ હતું, જે ઇન્દ્રલોક હતું, એ ઇન્દ્રને પાછું આપી દે છે. પછી અહીંયા છે પતિ અને પત્ની. તો યાજ્ઞિક બ્રાહ્મણ પત્ની, તો આ કથા છે, તમે અગર કૃષ્ણ બુક તમારી પાસે હશે કે તમને લેવી હશે તો ઇસ્કોનમાં મળે છે. તો કૃષ્ણ બુક છે, એમાં 23મા અધ્યાયમાં આવ્યું છે આ સ્ટોરી. તો યાજ્ઞિક બ્રાહ્મણ પત્ની, તો એકવાર શ્રી કૃષ્ણ ભગવાન અને બલરામ એમના બધા ગુપ્ત સખાઓ સાથે જયારે એ લોકો એમની ગાયો ચરાવવા જાય છે, તો એ લોકો સવારથી નીકળ્યા હોય છે, ત્યારે નાસ્તો નથી કર્યો. તો ત્યારે એમના બધા સખાઓ છે કહે છે કે કૃષ્ણ બલરામને કે તમને ભૂખ લાગી છે, કંઈક હવે અરેન્જમેન્ટ કરે આપણે કંઈક ખાવા માટે. તો ત્યારે કૃષ્ણ બલરામ જોઈએ છે કે એક સામે બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા છે, તો ત્યાં પ્રસાદ તો બનાવ્યું જ હશે, કારણ કે બ્રાહ્મણોના ઘરે જયારે યજ્ઞ થાય તો મોટા મોટા એકદમ મહાપ્રસાદ બને છે. તો જ્યાં મહાપ્રસાદ બન્યું હશે તમે બ્રાહ્મણોને પૂછીને લઈ આવો. તો ગોપ સખાઓ જાય છે અને પૂછે છે બ્રાહ્મણોને કે તમે તો બ્રાહ્મણ છો, તમે તો આ બધું યજ્ઞ કરી રહ્યા છો ભગવાન માટે, તો આ સ્વયં ભગવાન આપણા સાથે આવ્યા છે, કૃષ્ણ અને બલરામ, તો તમે અમને કંઈક દાન આપો પ્રસાદનો. તો ત્યારે લોકો બ્રાહ્મણ લોકો એકદમ નકારે છે, કારણ કે એ લોકોને વિશ્વાસ નથી કે કૃષ્ણ અને બલરામ ભગવાન છે, કારણ કે કૃષ્ણ ભગવાન કોણ છે, એ તો ગોપાળ હતા, એટલે એ વૈશ્ય કમ્યુનિટી કહેવાય છે, કારણ કે નંદ મહારાજના ઘરે જનૈમાં છે, અને બલરામ ક્ષત્રિય કહેવાય છે, કારણ કે એ વસુદેવ પુત્ર છે. તે લોકો આ લોકોને થોડી દાન અપાય, આ તો ખાલી બ્રાહ્મણોને દાન અપાય એના માટે છે આ યજ્ઞ, તો આ લોકોને ના અપાય. તે લોકો આવી રીતે એમને કઈ અટેન્શન આપતા નથી, એન્ટરટેન નથી કરતા. તો આ લોકો નિરાશ થઈને પાછા આવી જાય છે ને કૃષ્ણ બલરામને કહે છે કે અમને તો કઈ આપ્યું નહીં આ લોકોએ, બ્રાહ્મણોએ, એ તો લોકો યજ્ઞ કરે છે પણ કઈ એમને પ્રસાદ ના આપ્યો. હવે યજ્ઞ શેના માટે કરતા હોય છે? જે વેદામાં લખ્યું છે કે યજ્ઞ કોની માટે કરવાનું છે, તો યજ્ઞ આપણે શેના માટે કરે છે કે ભગવાનની પ્રાપ્તિ માટે, ભગવાનની પ્રસન્નતા માટે. અને ભગવાન કોણ છે? શ્રી કૃષ્ણ પોતે છે, વિષ્ણુ ભગવાન માટે. પણ આ બ્રાહ્મણોને ખબર જ નથી કે જેની એ લોકો યજ્ઞ કરી રહ્યા છે એ સામે જ અહીંયા ઉભા છે, બારે જ ઉભા છે. એ લોકો કારણ કે જે વેદા મંત્ર ને એમાં જ એકદમ વાંચતા હોય, પણ ભગવાન કોણ છે શું છે એની સમજ જ નથી. ખાલી વેદો મંત્રોનું ઉચ્ચારણ કરે છે પરફેક્ટલી, નામ સે યજ્ઞ કરે છે, ખાલી ઈ જ એમને આવડે છે, પણ ભગવાન કોણ છે, શું છે, એની શું લીલાઓ છે એનું જ્ઞાન જ નથી. તો એ બધું વૈદિક મંત્ર પણ એ કાંઈ એનું અસર નથી, બધા વેદા કરીને પણ, એ બધા યજ્ઞ કરીને પણ. તો પછી કૃષ્ણ ભગવાન અને બલરામ કહે છે એમના ગોપ સખાઓને, હવે તમે બ્રાહ્મણ પત્ની પાસે જાઓ, કારણ કે એ લોકો અમારા બહુ પ્રિય ભક્ત છે, એ લોકો અમારી જ ભક્તિ કરતા હોય છે, અમારું જ ચિંતન કરતા હોય છે, તો એ લોકો તમને પ્રસાદ આપશે. તો પાછા ગોપ સખાઓ જાય છે, બ્રાહ્મણ પત્નીઓના ઘરે જાય છે અને પૂછે છે કે કૃષ્ણ અને બલરામ બારે ઉભા છે, એ લોકો ભૂખ્યા છે, તમે કંઈક પ્રસાદ આપશો. તો તરત બધી જે બ્રાહ્મણ પત્નીઓ તો એકદમ ખુશી ને રાજી થઈ જાય છે કે સ્વયં ભગવાન આવ્યા છે. એ લોકો બધું જેટલું બધું બનાવ્યું છે પ્રસાદ, મહાપ્રસાદ બધું બાંધીને લઈ જવા માટે તૈયાર થાય છે. તો ત્યારે બધા બ્રાહ્મણો જે હોય છે, એમના જે પુત્રો હોય છે, સંતાનો હોય છે, બધા ના પાડે છે કે ના ના, તમે આ બધું મહાપ્રસાદ છે, આ લોકોને નહીં આપો.
પણ એ લોકો સાંભળતા નથી, કારણ કે ભગવાન માટે એ લોકો એકદમ કોઈનું સાંભળ્યા વગર નીકળી પડે છે. એમના પતિનો પણ ત્યાગ કરે છે, એમના પુત્રોનો પણ ત્યાગ કરે છે, અને એ લોકો જાય છે કૃષ્ણ બલરામને પ્રસાદ ભોગ ધરાવવા માટે. અને કૃષ્ણ ભગવાન એકદમ પ્રસન્ન થાય છે, અને પછી કહે છે કે તમે અમને આટલું સરસ ભોજન આપ્યું, હવે તમે પાછા તમારા પરિવારમાં પાછા જાઓ. તો પત્નીઓ કહે છે કે ના ના, હવે અમને સ્વીકારશે નહીં અમારા પતિ, કારણ કે અમે એ લોકો તિરસ્કાર કરીને આવ્યા છે, એમનો ત્યાગ કરીને આવ્યા છે. તો ત્યારે ભગવાન કહે છે કે ના, તમને સ્વીકારશે, તમે પાછા જાઓ. અને જ્યારે લોકો પાછા જાય છે તો ત્યારે બ્રાહ્મણોને એકદમ રિયલાઇઝ થાય છે કે અમારી બહુ મોટી ભૂલ થઈ ગઈ કે અમે સ્વયં ભગવાનને ઓળખી ના શક્યા. આટલું વૈદિક મંત્ર અમે જાપ કરીએ છીએ, ઉચ્ચાર કરીએ છીએ, આટલા યજ્ઞ કરીએ છીએ, એકદમ પરફેક્ટલી બધું કર્યું, પણ અમને ખબર જ નથી કે ભગવાન કોણ છે. અને આ મારી પત્નીઓ, એ લોકો તો એકદમ કોઈ આવા યજ્ઞ કે કાંઈ કર્યું નથી, પણ એટલો પ્રેમ છે એમને ભગવાન માટે કે એ લોકો ઓળખી ગયા કે ભગવાન કોણ છે. એવી ભાવના છે અમારી પત્નીઓ ઉપર. તો એટલે સ્વીકારે છે પાછા એમની પત્નીઓને. તો આ છે એટલે ભક્તિ એટલે શું છે કે વૈદિક મંત્ર કે યજ્ઞ કરીને ખાલી મંદિરોમાં જઈને ઘંટી વગાડીને અગરબત્તીથી એવી રીતે ભગવાન નથી મળવાના. એક ભાવ હોવો જોઈએ, એક પ્રેમનો ભાવ હોવો જોઈએ, ભક્તિનો ભાવ હોવો જોઈએ. એને આપણે તો જ કૃષ્ણ મળે છે, જે શુદ્ધ ભક્તિ કરે છે. પછી અહીંયા છે કુટુંબના માણસો. તો કુટુંબના માણસોમાં આવે છે ભરત મહારાજ. તો ભરત મહારાજ, જે ભારત વંશ, આપણું જે ઇન્ડિયા છે, જે નામ છે ભારત વંશ, એ કોના ઉપર છે? એ ભરત મહારાજ ઉપર છે. તો એ પણ એમનું પરિવાર હતું, એમનું આખું રાજ્ય હતું, એમના આટલા બધા પુત્રને, એમની પત્ની, બધાનો એ ત્યાગ કરીને એ નીકળી પડે છે વનમાં, કારણ કે ભગવાનની ભક્તિ કરવા માટે, ભગવાનનું ધ્યાન કરવા માટે. પછી રઘુનાથ દાસ આપણા ષડ ગોસ્વામીમાં આવે છે. એ પણ એકદમ સારા પરિવારના હતા, એકદમ રાજપૂત પરિવારના હતા. એ પણ બધું ત્યાગ કરે છે. કોની માટે? ચૈતન્ય મહાપ્રભુ માટે. ચૈતન્ય મહાપ્રભુના શરણે જઈને ચૈતન્ય મહાપ્રભુ એમને આદેશ આપે છે કે તમે વૃંદાવન જઈને બધી જે લીલા સ્થળ છે એ બધી ઉજાગર કરો. અને અહીંયા છે ભગવાન પોતે ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુ જ્યારે 24 વર્ષના હતા ત્યારે એમને દીક્ષા લઈ લીધી હતી. એમની પત્ની પણ હતી, એમની માતા પણ હતી, પણ એ બધાનો ત્યાગ કરીને એ જાય છે જગન્નાથપુરી, જઈને સંન્યાસી બની જાય છે, દીક્ષા લે છે. એમનું નામ એકચ્યુઅલી હતું નિમાય પંડિત. તો પછી જયારે દીક્ષા લે છે તો એમનું નામ થઈ જાય છે ચૈતન્ય મહાપ્રભુ. અને પછી અહીંયા છે લક્ષ્મણ ભરત. તો એ તો બે ભાઈ હોય છે. રામ ભગવાન માટે એ લોકોએ ત્યાગ કર્યું હતું. પણ અહીંયા છે શું ત્યાગ કર્યું હતું ભરત મહારાજે ને લક્ષ્મણને? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ભરતજીએ રાજગાદી અને રાજ્ય હતું જે એમને ત્યાગ્યું હતું. એ આ જે છે મારા મોટા ભાઈનું છે, અને હું એમની સેવામાં ને એમના ચરણોમાં જ હું દાસ બનીને રહીશ. એમ હું આ બધું નહીં સ્વીકારું. એ સૌથી મોટો ત્યાગ હતો એમનો. હરે બોલ. અને લક્ષ્મણજીએ તેમની પત્નીને એ ટાઈમ લગી 14 વર્ષ લગીને એમનો ફેસ પણ નતો જોયો, અને રામ ભગવાનની સેવામાં એમને પોતાનું 14 વર્ષ આપતા હતા. હરે કૃષ્ણ માતાજી. એમને શું ત્યાગ્યું હતું એ ખબર છે? એક ચીજ જેમને ત્યાગ આપી દીધું હતું. હરે કૃષ્ણ માતાજી. એક ઉર્મિલા માતાજીને એક નિદ્રા દેવીનો આશીર્વાદ હોય છે. એટલે ઈ 14 વર્ષ સુધી નિદ્રાધીન રહે છે, અને લક્ષ્મણજી વનવાસમાં રામ ભગવાનની સાથે 14 વર્ષ રાત ને દિવસ જાગે છે ને સેવા કરે છે. હરી બોલ. યસ. તો એ નિદ્રાનો ત્યાગ કરે. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. દેવ માતાજીનો આન્સર એકદમ સરસ હતો, સાચો હતો. અને લક્ષ્મણ કોણ છે? લક્ષ્મણ બલરામ જ છે, જે અનંત શેષ છે એ જ છે. તો એ ત્રેતા યુગમાં આવ્યા હતા. અને પ્રભુપાદ, તો પ્રભુપાદ આપણે શીલા પ્રભુપાદ, દેશી ભક્તિ વેદાંત સ્વામી, જે શીલા પ્રભુપાદ છે, જેની આપણે ઇસ્કોનની જેમ ફાઉન્ડર આચાર્ય છે, સ્થાપક આચાર્ય છે. તો એ પણ રાતના ખાલી 10 થી 12 વાગ્યા સુધી સુતા હતા, અને પછી 12 વાગે ઉઠીને બધી એમની જે ભાગવતમ છે, ભગવદ્ ગીતા છે, એમની બધી ટ્રાન્સલેશન્સ છે એ લખતા હતા. અને પછી 4 વાગે એમની મંગલ આરતી કરે પછી મંદિરમાં, અને પછી ભોગ ધરાવે, કીર્તન કરતા હતા, ભગવદ્ ગીતાનું આવી રીતે જ વ્યાસ આસનમાં બેસીને શીખડાવતા હતા. અને યુએસમાં જઈને બધા જે હિપ્પીઝ હતા, જે બધા તમો ગુણમાં હતા, જે નશો કરતા હતા, માંસ ખાતા હતા, બધા એવા લોકોને વૈષ્ણવ બનાવ્યા, પ્રસાદ આપીને, કીર્તન કરીને 3 કલાક સુધી. જયારે યુએસમાં પહેલી વાર ગયા, એમને કોઈ ઓળખતું નહોતું. એ એક પાકમાં બેસી જાય છે અને 3 કલાક સુધી કોન્સ્ટન્ટ નોન સ્ટોપ એ ભગવાનનું હરિનામનું કીર્તન કરે છે. અને પછી લોકો જોડાય છે ને એટલું મોટું આખું પાક ભરાઈ જાય છે કે બધા જ સંકીર્તનમાં હરે કૃષ્ણના મહામંત્રનું એ કીર્તન કરે છે.
તો એ પ્રભુપાદમાં એવી પાવર હતી, પણ કેટલા 70 યર્સની એજમાં એટલું એ એટલા શુદ્ધ ભક્ત હતા કે બધા એમના સાથે એટ્રેક્ટ થઈને એકદમ જોડાઈ જતા હતા અને એકદમ ટ્રાન્સફોર્મ થઈ ગયા હતા પ્રભુપાદના એસોસિએશનમાં આવીને. તો એ શીલા પ્રભુપાદે એટલું બધું ત્યાગ આપ્યું હતું. એટ ધ એજ ઓફ 70 જઈને ભગવાનનું નામનું પ્રચાર કર્યું હતું આખા વેસ્ટર્ન કન્ટ્રીમાં, અને 10 વર્ષમાં એમને 108 ટેમ્પલ્સ આખા વર્લ્ડ વાઇડ ઉભા કર્યા કૃષ્ણ ભાવનામૃતમાં. તો હજી આગળ આગળ આપણે જેટલા જાસુ આપણને પ્રભુપાદની ઘણી ઘણી લીલા તમને સાંભળાવીશ. યસ, તો આજની આપણે ચેપ્ટર શરૂ કરીએ. આજે બીજા અધ્યાયની ઝાંકી જોઈ લે. તો અર્જુનની અનિર્ણયતા, જેને અનિર્ણયતા કે હવે લડવું કે ના લડવું, જીતવું કે આ લોકોને જીતાડવું, તો એ આપણને 1 થી 10 શ્લોકમાં દેખાશે. પછી ભગવાન જ્યારે જ્ઞાન આપવાનું શરૂ કરે છે તો ભગવાન શું આપે છે કે શરીર અને આત્માનું વિશ્લેષણ કરે છે. પછી એ આવે છે 11 થી 30 શ્લોકમાં. પછી નિયત ફરજો નિભાવવાના, કે આપણે જે બોડી મેડિસિન નિયત ફરજ આપ્યા છે તો એ તો આપણે કરવા પડશે. અહીંયા આપણને એક ફોટા દેખાય છે, એ છે 4 વર્ણ, જે વર્ણાશ્રમ આપણે કહીએ છીએ. તો 4 વર્ણ છે, બ્રહ્મ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તે લોકોના સુનિયત ફરજો છે. તો એ 31 થી 37 શ્લોકમાં આવશે. અને પછી નિષ્કામ કર્મયોગ, કે કેવા કર્મ કરવાના છે, તો એ 38 થી 53 શ્લોકમાં એનું ડિસ્ક્રિપ્શન છે. અને અહીંયા છે મુક્ત આત્મા ના ગુણો. તો મુક્ત આત્માની ગુણો કેવા હોય છે 54 થી 72 શ્લોકમાં આવે છે. તો અહીંયા પ્રહલાદ મહારાજ એક મુક્ત આત્મા હતા, કારણ કે હંમેશા એ નાનેથી એમનો મોઢામાં હરિનામ જ હતું. ભલે રાક્ષસી કુલમાં હતા, સુરી કુલમાં જન્મ્યા હતા, પણ એમની જે સ્કૂલમાં જતા હતા, જે ગુરુકુલ હતી એમની, એ લોકો પણ રાક્ષસની જ હતી ગુરુકુલ. બધા જે રાક્ષસના છોકરાઓ હતા, સુરી છોકરાઓ હતા, પણ બધાને હરિનામ આપે છે, બધા સાથે કીર્તન કરે છે, બધાને કહે છે કે હરિનામ નામ લો તમે. તો એ મુક્ત આત્માની ક્વોલિટી હોય છે. અને અહીંયા નિષ્કામ કર્મમાં એક સ્ટોરી છે, આગળ આવશે તો આપણે લેશું. તો અહીંયા એક કોઈને યાદ છે આ સ્ટોરી શું છે? કોઈને ખબર છે આ લીલા શું છે? કોઈને કેવી છે? હરે કૃષ્ણ. આ જે પિક્ચર છે અહીંયા ફ્રૂટ વાળી છે ને અહીંયા નાના ગોપાલ છે. ઓકે, તો ચલો આગળ જોઈએ આપણે. તો હવે 7મો શ્લોકો, આપણે 7મા શ્લોકથી સ્ટાર્ટ કરશું. તો બહુ સૌથી ઇમ્પોર્ટન્ટ શ્લોક છે ભગવદ્ ગીતામાં. 108 શ્લોકમાં આવે છે, તો એમાંથી આપણે એક શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને જ્યારે પણ તમને કોઈ પણ લાઈફમાં કન્ફ્યુઝન હોય, મોસ્ટલી સ્ટુડન્ટ્સને પણ જ્યારે એ લોકો ભણવા બેસતા હોય ને કંઈ કન્ફ્યુઝન હોય, તો આ શ્લોક બોલો. છે આપણા પણ લાઈફમાં કાંઈ પણ કોઈ ક્યારેક એવી સ્થિતિ આવી જાય કે આપણને સોલ્યુશન ના મળે, તો ત્યારે આ શ્લોક બોલવો જોઈએ. આ શ્લોક બધાએ કંઠસ્થ કરવો જોઈએ, કારણ બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. તો અહીંયા હવે અર્જુન શું કહે છે? કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યશ્રેયસ્યા નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હંસાદિ મામ ત્વામ પ્રપન્નમ. યસ, જેને અનુવાદ લેવાય પ્લીઝ હેન્ડ રેઝ કરજો. યસ, અહેર માતાજી, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. હવે હું મારી ફરજ વિશે મૂંઝવણ અનુભવું છું અને નબળાઈના કારણે હું સંપૂર્ણ સંયમ ગુમાવી બેઠો છું, અને આ સ્થિતિમાં હું તમને કહી રહ્યો છું કે મને શ્રેષ્ઠપણે જણાવો, મારા માટે શું શ્રેષ્ઠ છે. હવે હું તમારો શિષ્ય છું અને એક આત્માને તમને સમર્પિત થયો છું. કૃપા કરી મને સૂચના આપો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરી બોલ. તો હવે અહીંયા કહે છે અર્જુન કે હવે એને બધું એનું જે હૃદયની દુર્બલતા હતી, જે વીકનેસ હતી, એનાથી હવે એને કાંઈ સૂઝ નથી પડતું. તો એ કહે છે કે હવે હું બધું ખોઈ ચૂક્યો છું, મારું જે સૂઝબૂઝ છે, સંપૂર્ણ સંયમ હું ખોઈ બેસું છું. તો હવે તમે મને હું નિશ્ચિત પ્રમાણે મારા માટે શ્રેય, તો અહીંયા કહે છે નિશ્ચિતમ શ્રેયસ ત્યાં નિશ્ચિતમ બ્રૂહિ. તો એ કહે છે કે મને હવે મારા માટે શ્રેય શું છે? એટલે શ્રેય એટલે લાંબા ગાળનો ફાયદો, પ્રેય એટલે ટૂંકા ગાળનો ફાયદો, અને શ્રેય એટલે લાંબા ગાળ. તો હવે લાંબા ગાળનો મારા માટે શું ફાયદો છે, શું કલ્યાણકારી છે, એ તમે મને નિશ્ચિત પ્રમાણે મને હવે બ્રૂહિ તન્મે, કે હવે તમે મને કયો, મને તમે ઇન્સ્ટ્રક્શન આપો. અને કે શિષ્યસ્તે હંસાદિ મામ, તો કે હવે હું તમારું શિષ્ય બની ગયો છું. અર્જુન અને કૃષ્ણ શું હતા? એ સખા હતા, એ બેસ્ટ ફ્રેન્ડ્સ હતા, સારા મિત્ર હતા, અને એમ જોવા તો ફઈ મામા ભાઈઓ પણ હતા. પણ અહીંયા હવે કહે છે કે હવે હું તમારું શિષ્ય બની ગયો છું, અને હવે તમારામાં હું તમારા શરણે આવું છું. આ મારી આખી બોડી અને મારી આત્મા હવે તમારા શરણાગત થાય છે, અને હવે તમે મને ઇન્સ્ટ્રક્શન આપો. ત્યારબાદ પછી કૃષ્ણ ભગવાન જ્ઞાન આપે છે, કારણ કે કૃષ્ણ ભગવાન વેઇટ કરે છે કે પેલા અર્જુન બધું એનું જે પ્રશ્નો છે એ રાખે, એનું જે શોક છે એ પ્રકટ કરે,
અને જ્યારે એ સમર્પણ કરશે ત્યાર પછી ભગવાન જ્ઞાન આપે છે. તો આપણે પણ જ્યારે સમર્પણ થઈને ભગવદ્ ગીતા સાંભળશું તો આપણને જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એનું આપણને અસર મળશે, એનાથી આપણને ટ્રાન્સફોર્મેશન મળશે. જો આપણે ચેલેન્જિંગ રીતે અગર ભગવદ્ ગીતા સાંભળવાની ટ્રાય કરશું, જેમ ધૃતરાષ્ટ્રને એક શ્લોક પછી એને કોઈ શ્લોક જ નથી પૂછ્યો કે ભગવદ્ ગીતામાં, કેમ? કારણ કે એને કઈ સમજાણું જ નથી, કારણ કે એ ભગવાનના શરણે નથી આવ્યો, એને ભગવાન ઉપર વિશ્વાસ જ નહોતો, એને ભગવાન ઉપર કૃષ્ણ ભગવાનને એને તો એમ જ લાગતું એ માયાવી છે કે એ માણસ જ છે, એ વ્યક્તિ છે, પણ એને ભગવાનની તરીકે એમને એક્સેપ્ટ જ નહોતું કર્યું, એટલે એને ભગવદ્ ગીતા એ સમજાણી નહોતી. કારણ કે ભગવદ્ ગીતા એકચ્યુઅલી જયારે કુરુક્ષેત્રના યુદ્ધમાં બોલાણી હતી ત્યારે ખાલી અર્જુન અને કૃષ્ણ ભગવાન જ નો ડાયલોગ હતો. જે બીજા બે પાર્ટી હતા પાંડવાના તરફથી પણ અને કૌરવ કોઈને સંભળાણું નહોતું કે ભગવાન ને અર્જુન વચ્ચે શું સંવાદ થઈ રહ્યું છે. પણ સંજય એને દિવ્ય દ્રષ્ટિ હતી એટલે સંજય સાંભળી શકતા હતા અને સંજયે બધું ટ્રાન્સલેટ કરીને કીધું પણ અમને ધૃતરાષ્ટ્રને, પણ ધૃતરાષ્ટ્રને કઈ અસર ન થયો, એને કઈ ટ્રાન્સફોર્મેશન ના થયું, કારણ કે શરણાગત નહોતો, કારણ કે સરેન્ડરનો એ ભાવ નહોતો. તો આપણે પણ અગર સરેન્ડર થઈને આપણે સાંભળશું તો આપણામાં અસર આવશે. અગર ચેલેન્જિંગ કે આ શું છે, મે બી જોઈએ આ કઈ શું સાચું શું ખોટું, કોને ખબર, કોણ લખ્યું, કોણ જોવા ગયું હતું, એવા અગર ડાઉટ્સ રાખશું, શંકા રાખશું ભગવાન ઉપર, તો આપણે કોઈ દિવસ આપણામાં ટ્રાન્સફોર્મેશન નહીં આવે, આપણને સમજાશે જ નહીં ભગવદ્ ગીતા. તો અહીંયા એ કહે છે કે હવે હું તમારા શરણે આવું છું ને કૃપા કરીને હવે તમે મને સૂચના આપો. તો હવે આ રીતે આપણે પણ આપણા જીવનમાં કૃષ્ણને કેવી રીતે શરણે થઈ શકીએ છીએ. તો જ્યારે આપણે પણ ભગવાનની ભક્તિ કરે છે, જ્યારે નામ જાપ કરે છે, જ્યારે આપણે નામ જાપ કરીએ છીએ તો આપણે ઘણા ને ઘણા પાપો આપણા નષ્ટ થાય છે. કેટલા કરોડો ને કરોડો જન્મો લીધા હશે આપણે, એ બધા પાપ કર્મ આપણા નષ્ટ થાય છે. આપણે માળા કરે છે અને જ્યારે માળા કરે છે આપણે શુદ્ધતા વધે છે. જ્યારે આપણે આચાર્યનું જે બધું જ્ઞાન આપ્યું છે, જે જ્ઞાન લખ્યું છે, એમને સાંભળીએ છીએ, એમને વાંચીએ છીએ, ભગવાનની કથા વાંચીએ છીએ, કથા સાંભળે છે, કીર્તન કરે છે, કીર્તન સાંભળે છે, ભજન સાંભળે છે, તો એટલું બધું આપણા પ્યોરિફિકેશન થાય છે. આપણે પ્રસાદ ખાઈએ છીએ, જ્યારે આપણે પ્રસાદ ખાઈએ છીએ તો એ પણ આપણને પ્યોરિફાય કરે છે. આપણું જે માઇન્ડ, બોડી, સોલ જે બધું છે બધું ક્લેન્સ થાય છે, હાર્ટ ક્લેન્સ થાય છે ને આપણામાં ચેન્જીસ આવે છે. તો આપણે ભગવાનને સમજી શકીએ છીએ, ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે ઉતારી શકીએ છીએ આપણા જીવનમાં. તો એવી રીતે શરના રીતે વિધાઉટ એની ડાઉટ, કોઈ શંકા વગર જ્યારે આપણે સાંભળીએ છીએ અને આવી રીતે બધા ભક્તિનો કાર્ય કરે છે તો આપણને ભગવાન એવી ઇન્ટેલિજન્સ આપે છે, એ બુદ્ધિ આપે છે, એને બુદ્ધિ યોગ કહેવાય છે, એને ભક્તિ યોગ કહેવાય છે, કે આપણામાં એ ટ્રાન્સફોર્મેશન આવે છે. તો હવે અહીંયા ભગવાન કૃષ્ણ એક શ્રેષ્ઠ શિક્ષક છે. તો અહીંયા આપણે જોઈએ કેમ એ શ્રેષ્ઠ શિક્ષક છે, કારણ કે એ પેલા તો બધું સાંભળે છે, એ કાંઈ બોલતા જ નથી, મૌન રહે છે. ફર્સ્ટ આખા ચેપ્ટરમાં એ મૌન રહે છે અને સાંભળે છે. એક શિક્ષક શું એ પેલા એમના જે શિષ્ય છે એનું બધું જે કન્ફ્યુઝન છે એ બધું સાંભળે છે, બધું એનું જે પ્રોબ્લેમ્સ છે એ સાંભળે છે, એકદમ શાંતિથી સાંભળે છે, મૌન રહીને સાંભળે છે. પછી ગીતાનું જ્ઞાન ક્યારે આપે છે? જ્યારે અર્જુન તૈયાર થાય છે, જ્યારે અર્જુન શરણે આવે છે ત્યારે ભગવાન જ્ઞાન આપે છે. અગર અર્જુન તૈયાર નહીં હોય, શરણે નહીં આવે તો પછી ભગવાન જ્ઞાન જ નહીં આપે. આપણને પણ જ્ઞાન ભગવાનનું, કૃષ્ણ ભગવાનનું જ્ઞાન ક્યારે મળે છે? જ્યારે આપણે તમે હમણાં તમારો સમયનો ત્યાગ આપ્યો છે, તમે રજીસ્ટર કરીને તમે લિંક સાથે જોડાણા છો, તો તમે એક સમય આપ્યો છે, તમે ભગવાનના શરણે આવ્યો છે, એટલે તમને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન મળે છે. ઘણા લોકોએ રજીસ્ટર કર્યું હશે પણ કોઈને ટાઈમ નહીં મળ્યો હોય આવવા માટે. કેમ? કૃષ્ણ બધાને નથી મળતા. કૃષ્ણ એમના ભક્તો માટે જ આવે છે, જે રેડી હોય છે, જે ક્વોલિફાઈડ હોય છે, જે તૈયાર થાય છે, ત્યારે ભગવાન એમનું જ્ઞાન આપે છે. મારી પાસે ભગવદ્ ગીતા 2012 થી પડી છે, પણ ખુલ્લી છે મારી 2020માં, એટલે કેટલા વર્ષો વીતી ગયા પછી મારી ભગવદ્ ગીતા ખુલ્લી છે. તો ઘણાના ઘરે ભગવદ્ ગીતા પડી હશે, પણ પ્રભુપાદ કહે છે કે ભગવદ્ ગીતા એક ટાઈમ બોમ્બ છે. ભલે તમારા ઘરે પણ પડી હશે, પણ એક દિવસ એવો આવશે કે ખુલશે ને ખુલશે જ. તો ભગવાન ત્યારે મળે છે જ્યારે આપણે તૈયાર હોય છે કે ભગવાનને આપણે ભક્તિ કરે. તો તમે પણ અહીંયા આપણા ક્લાસમાં જોશો કે અત્યારના ગઈકાલે આઈ થિંક 17 હતા, આજે 15 છે. 5મા અધ્યાય પછી કોઈ હશે, બહુ અમુક લોકો જ હશે. કેમ? કારણ કે જે ગુહ્ય જ્ઞાન છે, જે મેઇન ઇમ્પોર્ટન્ટ એસેન્સ છે ભગવદ્ ગીતાનો, એ પછી 6th ચેપ્ટરથી સ્ટાર્ટ થાય છે. ફર્સ્ટ 5 ચેપ્ટર્સ કર્મયોગના છે, પછી વચ્ચેના જે છે 6 થી 12મા અધ્યાય એ બધા ભક્તિ યોગના ચેપ્ટર્સ છે અને સૌથી પરમ ગુહ્ય જ્ઞાન છે એમાં. અને 13મા અધ્યાયથી 18મા અધ્યાય બધા જ્ઞાનના ચેપ્ટર્સ છે. તો જે મેઇન ઇમ્પોર્ટન્ટ એસેન્સ છે ભગવદ્ ગીતાનો, જે મેઇન ઇમ્પોર્ટન્ટ જ્ઞાન છે, એ બધું વચ્ચે ભગવાને રાખ્યું છે.
તો ત્યાં સુધી લોકો પહોંચી જ નથી શકતા. કેમ? કારણ કે ક્વોલિફિકેશન નથી અને ભગવાન બધાને નથી. ભગવાનને ખબર છે આપણા બધાના અંદર ભગવાન વસેલા છે પરમાત્માની જેમ. એમને ખબર છે કોની કેટલી સિન્સિયરિટી છે, કેટલી મેન્ટાલિટી શું છે, કેવો ભાવ છે ભક્તિનો. તો જેનો એકદમ શુદ્ધ ભાવ હશે, સાફ ભાવ હશે, જેને જિજ્ઞાસુ હશે કે મારે સાંભળવું છે, સમજવું છે, ભગવાનની ભક્તિ કરવી છે, તો એ આગળ વધશે અને ભગવાન એમને એ ઇન્ટેલિજન્સ આપશે કે આગળ વધી શકે અને સમજી શકે. તો અહીંયા કહે છે કે ગીતાનું જ્ઞાન ત્યારે જ આપે છે જ્યારે અર્જુન તૈયાર થાય છે અને શરણે આવે છે. પછી એકદમ સ્મિત અર્જુન પર ગુસ્સો નથી થતા કે આ શું તું કેવા ક્વેશ્ચન્સ પૂછે છે, તું આટલો મોટો ધનુર્ધર છો, આટલું બધું તે દ્રોણાચાર્ય તમને આટલી બધી શિક્ષા આપી છે, તે આટલા બધા રાજાના પહેલા પણ આવી રીતે વિજય પામ્યો છે, તો એ તું આવા ક્વેશ્ચન્સ પૂછે છે, આવા પ્રશ્ન પૂછે છે, તું શું મૂર્ખ છે? એવી રીતે નથી, પણ એકદમ બધું શાંતિથી સાંભળે છે, કોઈ એમને ગુસ્સો નથી કરતા અને પ્રેમથી બધા જવાબ આપે છે અને ટૂંકમાં તરત જ બધા પ્રશ્નોનો જવાબ આપે છે. અને પછી અર્જુનને પ્રોત્સાહિત કરે છે કે તારે યુદ્ધ કેમ કરવું જોઈએ. આજે કૃષ્ણ ભગવાન કહે છે યુદ્ધ કરવા માટે, તો શું કારણ હશે ભગવાન કહે છે યુદ્ધ કરવા માટે? અને અર્જુનને વિકલ્પ આપે છે કે તને જેમ અનુકૂળ લાગે તું ઈ કર. કોઈ અનુશાસન નથી કે કોઈ કમ્પલ્શન નથી, કોઈ ફોર્સ નથી. તારે કરવું હોય તો તું કર, હું તને બધા વિકલ્પ આપી દઉં છું, તું બધું સમજીને પછી તારી ચોઈસ છે. તો ભગવાન આપણને પણ એક ચોઈસ આપી છે. જયારે આપણે લાઈફ આપી છે, આપણને જીવન આપ્યું છે, તો આપણને એક ઇન્ડિપેન્ડન્સ આપી છે અત્યારના ભગવાને. અત્યારે આપણે બધું મન થાયરું કરી રહ્યા છે. અગર ભક્તિ કરવી છે તો કરીએ છીએ, ભક્તિ નથી કરવી, ભગવદ ગીતા નથી સાંભળી તો નથી સાંભળવી. આપણે આપણા જે બીજા કાર્ય કરતા હોય છે, ભૌતિક કાર્યમાં આપણે લાગતા હોય છે, તો એ ભગવાને આપણને એક ફ્રી ઇન્ડિપેન્ડન્સ આપી કે તમારે જે કરવું કરો, હું એમાં ઇન્ટરફિયર નહીં કરું. પણ કર્મ તેવા તમે કરશો, તમને કર્મનું ફળ તો તમારે ભોગવવું જ પડશે, એમાં ભગવાન ઇન્ટરફિયર નહીં કરે. તમે ભક્તિના કાર્ય કરશો તો તમને કોઈ બંધનમાં નહીં આવો કર્મોના, પણ તમે ભક્તિ નહીં કરો, ભગવાનને ભૂલી જશો ને પછી બધા કાર્ય કરશો, તો એમાં બધામાં તમને બંધન લાવવાના છે. ભલે પછી પુણ્ય કાર્ય હોય કે પાપ કાર્ય હોય, એ બધાના કાર્યના જે કર્મના જે રિઝલ્ટ છે એ તમારે ભોગવવા જ પડશે, પરિણામ છે એ ભોગવવા જ પડશે. તો એ આપણને પણ એક માઇન્યુટ ઇન્ડિપેન્ડન્સ ભગવાને આપી છે. તો જે આપણે ઈચ્છા પૂર્તિ કરતા હોય છે ત્યારના આપણે જે ઈચ્છા હોય છે આપણે કરીએ છીએ, એ શું છે? એ આપણી એક ઇન્ડિપેન્ડન્સ છે, એક ફ્રીડમ છે, જે આપણે મિસયુઝ કરી રહ્યા છે અત્યારના, એનો ગેરફાયદો ઉપાડી રહ્યા છે. તો અહીંયા કહે છે, તો હવે ભગવાન સોરી જ્યારે પણ ભગવાન કૃષ્ણ બોલે છે ભગવદ ગીતામાં, તો ત્યારે આવે છે ભગવાન ઉવાચ. કૃષ્ણ ઉવાચ નથી આવતું. કેમ? શ્રી ભગવાન ઉવાચ આવે છે, કૃષ્ણ ઉવાચ કેમ નથી આવતું? કોઈને ખબર છે કેમ? કે ભગવદ ગીતામાં બધે જ આપણને ભગવાન બોલે છે ભગવાન ઉવાચ જ છે. કૃષ્ણ ઉવાચ કે માધવ ઉવાચ કે ઋષિકેશ ઉવાચ કે ગોવિંદ ઉવાચ નથી. કેમ ભગવાન ઉવાચ છે? હરે કૃષ્ણ માતાજી. ભગવાન શબ્દમાં જ શ્રી સઠ ઐશ્વર્ય આવી જાય છે, એટલે એ સઠ ઐશ્વર્યથી યુક્ત છે ને પરિપૂર્ણ છે, એટલે શ્રી ભગવાન ઉવાચ. યસ માતાજી. કયા છે ષડ ઐશ્વર્ય? પ્લીઝ તમે કહી શકો છો? સંપૂર્ણ શક્તિ, યસ. લક્ષ્મી, સંપત્તિ, પછી જ્ઞાન, વૈરાગ્ય અને સુંદરતા. હા, હજી એક માતાજી, હજી એક છે. ઐશ્વર્ય, સંપૂર્ણ ઐશ્વર્ય. હા, એ સંપત્તિ ઐશ્વર્ય એક જ છે. ખ્યાતિ, સંપૂર્ણ. હા, યસ. હરી બોલ. થેન્ક યુ માતાજી, થેન્ક યુ સો મચ. હરી બોલ. તો જેમ માતાજીએ કીધું કે ભગવાન એટલે શું? કે જેના પાસે છ ઐશ્વર્યો હોય છે. તો પરાશર મુનિ જે વ્યાસદેવના પિતા હતા, તો પરાશર મુનિએ વ્યાખ્યા લખી છે ભાગવતમમાં કે ભગવાન કોને કહેવાય? તો ભગવાન એને કહેવાય જેના પાસે છ ક્વોલિટીઝ છે, જે છ ઐશ્વર્ય છે, એ એમની પાસે જે હોય છે, તો એને ભગવાન કહેવાય છે. તો કૃષ્ણ ભગવાન પાસે એ તો સંપૂર્ણ સમૃદ્ધ હતા, એ તો દ્વારકાધીશ હતા અને સંપૂર્ણ શક્તિ. એમને તો ગોવર્ધન લીલા કહેતી. ગોવર્ધન જે પર્વત હતો એમને ટચલી આંગળીમાં ઉપાડ્યો હતો. ઘણા બધા અસુરોનો વધ કર્યો હતો, કંસનો વધ કર્યો હતો. જ્યારે નાના ખાલી બાલક હતા 2 દિવસના, ત્યારે પૂતનાનો વધ કર્યો હતો. ઘણી બધી એવી લીલા આપણે સાંભળી છે. કાલિયા નાગનો એને કંટ્રોલમાં કર્યા હતા. તો નાના જ હતા ત્યારે, બાલક હતા ત્યારે. તો એનો તો સંપૂર્ણ શક્તિ એમની પાસે, સંપૂર્ણ રીતે, આ બધું સંપૂર્ણ રીતે, સંપૂર્ણ સુંદરતા. સૌથી સુંદર આખા જગતમાં કોણ છે? એ શ્રી કૃષ્ણ ભગવાન છે. એમનો રંગ શું છે? શ્યામ સુંદર મુરલી મનોહર. સૌથી સુંદર છે એ શ્રી કૃષ્ણ ભગવાન છે. અને સંપૂર્ણ ખ્યાતિ, ત્રણેય લોકમાં, આખા બ્રહ્માંડમાં કૃષ્ણ ભગવાનનું નામ છે. વિષ્ણુ ભગવાનની તરીકે બધા જાણે છે.
તો સંપૂર્ણ ખ્યાતિ છે, પછી સંપૂર્ણ શક્તિ આપણે જોયું, સંપૂર્ણ જ્ઞાન. તો બધા વેદાસ જે આવ્યા છે, ચારે વેદ, અથર્વવેદ, ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ, આ બધા વેદાસ ક્યાંથી આવે છે? ભગવાનના હૃદયમાંથી આવે છે. બ્રહ્માજીમાં ભગવાન આપે છે, એમના હૃદયમાં નાખે છે. તો વેદાસ પણ આવ્યા છે, ભગવાનથી આવ્યા છે. તો સંપૂર્ણ જ્ઞાન કૃષ્ણ ભગવાન પાસે છે. અને સંપૂર્ણ ત્યાગ, એમને તો ઘણું બધું ત્યાગ કર્યું હતું. દેવકી માતાનો જન્મ થયું એમનું ને દેવકી માતાનો ત્યાગ કરે છે. વૃંદાવન થી પછી મથુરા આવે છે, બધી ગોપીઓનો ત્યાગ કરે છે. યશોદા મૈયાનો પછી ત્યાગ કરે છે અને એ દ્વારકા જાય છે. તેમને ઘણી બધી બધા ત્યાગ ને બલિદાન આપ્યા છે. તો જે એ 6 ઐશ્વર્ય કેવા છે એ ભગવાન કૃષ્ણમાં છે. કોઈ એવો બીજો વ્યક્તિ તમને શાસ્ત્રમાં નહીં મળે જેના પાસે 6 ષડૈશ્વર્ય હશે, સંપૂર્ણ રીતે હશે. આપણા હમણાં પણ એક્ઝામ્પલ લઈ લે કલયુગમાં, કે અત્યારના આપણા ઇન્ડિયામાં કોણ છે સૌથી ફેમસ જે હશે, તો એ કાં તો ધનવાન નહીં હોય, કાં તો એકદમ સુંદર નહીં હોય. જે એકદમ સૌથી સુંદર હશે, જેમ મિસ યુનિવર્સ હશે, એ ભલે એટલી બ્યુટીફુલ હશે પણ એના પાસે આટલો શક્તિ નહીં હોય, એટલી પાવરફુલ નહીં હોય. ને જે શક્તિશાળી હશે મે બી એની પાસે આટલો પૈસો નહીં હોય, કાં તો એની સુંદરતા નહીં હોય. જેમ અંબાની, એની પાસે ઘણો બધો પૈસો છે, અઢળક પૈસો છે, પણ એ કાંઈ એટલા દેખાવમાં એટલા સુંદર નથી. તો જે 6 જે ચીજ જેના પાસે છે એને ભગવાન કહેવાય છે. તો આ ભગવાનની વ્યાખ્યા આપી છે. કેમ આપી છે? કારણ કે કલયુગમાં બધા આજકાલ ભગવાન બનવાને ટ્રાય કરે છે. કોઈ પણ બાબા કહો, હા હું જ ભગવાન છું, મારી જ પૂજા કરો, મારો જ ફોટો રાખો, મારો જ ફોટો રાખીને તમે બસ પ્રાર્થના કરો, તમારું બધું સારું થઈ જશે. એવા ઘણા એવા બધા બાબાઓ છે જે રીતે લૂંટે છે લોકોને. તો એટલે કલયુગના લોકો માટે ભગવાન પરાશર મુનિએ આ વ્યાખ્યા આપી છે કે ભગવાન એટલે જેના પાસે આ 6 ચીજ છે એને ભગવાન કહેવાય છે. તો એટલે જયારે પણ ભગવાન અહીંયા જ્ઞાન આપે છે, ભગવાન ઉવાચ કહે છે. અને હવે ભગવાનને આપણે કેવી રીતે પામી શકીએ? તો 3 સ્ટેજ આવે છે, 3 તબક્કા છે ભગવાનને પ્રાપ્ત કરવાના. તો પહેલો તો આપણે જોઈએ શું છે. તો અહીંયા તમને આ ફોટામાં શું દેખાય છે? ખાલી ડિસ્ક્રાઇબ કરવાનું છે શું છે ફોટો, શું શેનો દેખાય છે. હરે કૃષ્ણ, અનમ્યુટ કરી શકો છો. યસ, સૂર્યોદય થતો હોય દેખાય છે. ઓકે. સૂર્યોદય જેવું લાગે છે. યસ. બીજું કઈ શું દેખાય છે? વર્ણન આપી શકો છો, ડિસ્ક્રાઇબ કરી શકો છો. આકાશ છે, સૂર્ય દેવતા છે ને નીચે જળ છે. જળ છે. ઓકે. હરી બોલ. યસ, હરી બોલ. ઓકે. યસ, કોઈક બીજાને કેવું છે? હરે કૃષ્ણ. ઓકે. યસ, તો આપણે અહીંયા શું દેખાય છે કે સનસેટ કે સનરાઈઝ જેવું, સૂર્યોદય કે સૂર્યાસ્ત જેવું દેખાય છે. જળ જેવું દેખાય છે. અહીંયા વાદળા દેખાય છે, આકાશ દેખાય છે. તો એક આપણે આવી તો સીન દેખાય છે. હવે આપણે જરાક નજીક જશું તો અહીંયા આપણને એક વૃક્ષ દેખાય છે. હવે પાછા જરાક ઝૂમ કરશું, વૃક્ષના આગળ જરાક જશું તો આપણને વૃક્ષમાં એક પક્ષી પણ દેખાય છે, જે કઈ, હા, પક્ષી દેખાય છે, પોપટ જેવું દેખાય છે, જે કઈ ખાઈ રહ્યું છે, ફ્રૂટ ખાઈ રહ્યું છે કે મરચો ખાઈ રહ્યું છે, એવું કઈ ખાઈ રહ્યું છે. તો એવી રીતે જ ભગવાનના 3 તબક્કા છે. તો સૌથી પહેલા છે બ્રહ્મણ. તો બ્રાહ્મણ એટલે શું? તો બ્રહ્મ જ્યોતિર તમને ખબર છે કે એક લાઇટ હોય છે. બધા કહે છે ને બ્રહ્મ જ્યોતિર ઉપર તમે મેડિટેશન કરો, ધ્યાન કરો એક લાઇટ ઉપર. તો એ લાઇટ શું છે? એ બ્રહ્મણ જ્યોતિર છે. એ ભગવાનના જ ધામમાંથી આવે છે. એ ભગવાનનું જ તેજ છે. તેજસ્વી, જે ભગવાનનું તેજસ્વી સ્વરૂપ છે. તો એ તેજ શું છે? એ ભગવાનનું જ તેજ છે. બ્રહ્મ જ્યોતિર કહેવાય છે. તો એ બ્રહ્મણ. તો જયારે જે મોટા મોટા યોગી, જયારે સતયુગમાં યોગીઓ બધા ધ્યાનમાં બેસતા હતા, ધ્યાન ત્યારનું યજ્ઞ હતું ધ્યાન કરવાનું, કે 10,000 20,000 સુધી લોકો ધ્યાન કરતા હતા. યોગી લોકો, યોગી મુનિ ધ્યાન કરતા. શેના ઉપર ધ્યાન કરતા? એક લાઇટ. તો એ લાઇટ શું છે? એ બ્રહ્મ જ્યોતિર છે. એ ભગવાન જ છે. એ ભગવાનની જ લાઇટ છે. તો એ પહેલો તબક્કો છે, બ્રહ્મ જ્યોતિર, બ્રહ્મણ. સોરી. હા, અને પછી બીજો તબક્કો શું છે? તો પરમાત્માનું આ ચતુર્ભુજ સ્વરૂપ, તો આ નારાયણ સ્વરૂપ છે, ચતુર્ભુજ સ્વરૂપ, જેમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ, આ ભગવાનનું એક સ્વરૂપ છે, પરમાત્માનું સ્વરૂપ, જે આપણા હૃદયમાં વસે છે. જે આપણા હૃદયમાં પરમાત્માની જેમ વસે છે, એ આ સ્વરૂપમાં વસે છે, ચતુર્ભુજ સ્વરૂપમાં. તો આ છે પરમાત્માની અનુભૂતિ. જ્યારે લોકો ધ્યાનમાં બેસી જાય છે અને પછી એમને એક દર્શન પણ થાય છે, તો એ પરમાત્માના જે દર્શન થાય છે એ આ સ્વરૂપમાં દર્શન થાય છે. આ સેકન્ડ સ્ટેજ છે ભગવાનની અનુભૂતિનો. હવે ત્રીજો કયો છે? તો સ્વયં ભગવાન સાથે એક સાક્ષાત ભગવાનના દર્શન, ભગવાન સાથે ઇન્ટરેક્શન, ને આપણું એક્સચેન્જ, જે પ્રેમનો જે ભાવ છે, એના સાથે આપણે એક લીલા હશે તો એ ભગવાનના દર્શન થાય છે. તો ભગવાનના કયા દર્શન છે? એ છે આજ શ્યામ સુંદર મુરલી મનોહર. આ સાક્ષાત ભગવાનનું રૂપ છે. આ
અને એ થર્ડ સ્ટેજ છે કે આ થર્ડ લેવલ છે, જે ગોપીઓ, યશોદા મૈયા, દેવકી માતા, આ બધા ભગવાનના સ્વરૂપ સાથે એમની લીલા છે, તો એ ભગવાન સાથે એકદમ જોડાય છે, કનેક્ટેડ છે. જેમ અર્જુન છે તો કેટલા કેટલા એ લોકોએ યજ્ઞ કર્યા હશે, તપસ્યા કર્યું હશે, ત્યાર પછી એમને ભક્તિ કરી છે, ત્યાર પછી એમને ભગવાનના સાક્ષાત આવી રીતે દર્શન થાય છે. તો 3 સ્ટેજ હોય છે. તો પેલો છે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો હવે આપણે પણ આવી રીતે નોર્મલ લાઈફમાં આપણે ખાલી એનો એક્ઝામ્પલ આપું કે કેવી રીતે આપણે સમજાય આ 3 સ્ટેજ. તો હવે હું કોઈક ને પૂછું કે તમે સૂર્ય જોયો છે, તો સૂર્ય તમારી માટે શું છે? તો એ કોઈ બહાર નીકળ્યું નહીં હોય, એને ખાલી એક સનલાઇટ દેખાતી કે હા જે લાઇટ છે એ સૂર્ય છે, જે પ્રકાશ આવે છે એ સૂર્ય છે, એના માટે પ્રકાશ જ સૂર્ય છે. તો એને બ્રહ્મન રિયલાઇઝેશન કહેવાય, કે સ્ટાર્ટિંગનો રિયલાઇઝેશન. તો પછી કોઈક માણસ જે બહાર જતો હશે, ફરતો હશે, એને ખબર, તો આપણે એને પૂછે કે તમને તમારી સાથે સૂર્ય શું છે? કે હા કંઈક ગોળો ગોળો છે, ગોલ છે, આકાશમાં ચમકતું હોય છે, તો ઈ સૂર્ય છે. તો જે સન ડિસ્ક કહે છે, તેને લાગે છે કે ઈ સૂર્ય છે. તો ઈ ભગવાન રિયલાઇઝેશન એક સેકન્ડ તબક્કો. પણ ત્રીજા વ્યક્તિ જે સાયન્સ ભણતો હશે, જેને ટેલિસ્કોપથી કે કાંઈ આગળ વધ્યું હશે, તેને પૂછે કે સૂર્ય શું છે? કે હા સૂર્ય એક પ્લાનેટ છે, એના અંદર જીવ છે, તત્વ છે, ને આગળ જઈને જોશો તો ભગવાન પણ છે, સૂર્યદેવ પણ છે, જે ત્યાં જ વસે છે. તો શાસ્ત્રમાં આપણું બધું આપ્યું છે, જેને વાંચ્યા હશે શાસ્ત્ર, તો એ આપણને કહે છે કે સૂર્યદેવ આ સૂર્ય છે. તો આ એકચ્યુઅલ ભગવાન રિયલાઇઝેશન કહેવાય છે, જેને એકચ્યુઅલ ડિટેલમાં નોલેજ ખબર છે કે ભગવાન કોણ છે, એનું રૂપ શું છે, એમની ક્વોલિટી શું છે, એના ઐશ્વર્ય શું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સોરી. હા, કે ભગવાનનું રૂપ, ગુણ, લીલા શું છે. તો એ જયારે બધી આખી ભગવાનને ઐશ્વર્ય શું છે એ ખબર હોય છે, તો એ એકચ્યુઅલી ભગવાનને રિયલાઇઝ કરી શકે છે, ભગવાનના સાક્ષાત દર્શન કરી શકે છે, એકદમ ભક્તિભાવમાં ભગવાનની સેવા કરી હશે. જેમ બ્રાહ્મણ પત્નીઓએ બધું એમને ભોગ ધરાયું, કારણ કે એમને એટલી ભક્તિભાવ હતો કે એમને ઓળખી જાય છે કે ભગવાન છે, સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ એ ભગવાન છે. જ્યારે કે બ્રાહ્મણ લોકો આટલું બધું વેદા કરે છે, યજ્ઞ કરે છે, મંત્રોનો ઉચ્ચાર કરે છે, તો પણ એ લોકો સમજી નથી શકતા કે ભગવાન કોણ છે. કોના માટે જે કરે છે યજ્ઞ, એ એકચ્યુઅલ ભગવાન કોણ છે એ જ નથી સમજી શકતા. તો આ 3 અલગ અલગ રિયલાઇઝેશન છે. આમાં કઈ ડાઉટ હોય તો મને તમે એન્ડમાં પૂછી શકો છો. તો આ 3 તબક્કા છે, બ્રહ્મન, પરમાત્મા અને ભગવાન. તો હવે અહીંયા આપણે જોઈએ, તો હવે અહીંયા ભગવાન કહે છે અર્જુનને, કે હવે કહેતો હતો કે એને કરુણા હતી કે હું મારા જે મિત્રો છે, સગા સંબંધીઓ છે, એમનો હું કેવી રીતે વધ કરી શકું છું. તો અહીંયા ભગવાન એના 13મા શ્લોકમાં કહે છે, તો શું કહે છે? દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર અપ્રાપ્તિ ધીરસ તત્ર ન મુહ્યતિ. યસ, અનુવાદ લેજો પ્લીઝ, અનુવાદ કરીને. યસ, મુક્તિ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા 12મા શ્લોકમાં એકચ્યુઅલી ભગવાન શું કહે છે અર્જુનને, કે એવું ક્યારેય નહોતું કે તું નહોતો, કે હું નહોતો, કે આ રાજા નહોતા. આપણે પહેલા પણ હતા, આપણે પછી પણ થવાના છે, અને બધા અત્યારે ભેગા છે. એટલે એનો મતલબ શું હતું કે પહેલા પણ ભગવાન અર્જુન અને કૃષ્ણ આવ્યા છે. તો આપણને ખબર છે નર નારાયણ ઋષિ. નર નારાયણ ઋષિ કોણ હતા? તો નારાયણ તો સ્વયં કૃષ્ણ ભગવાન જ છે, અને નર કોણ છે? એ અર્જુન છે. અને પછી ત્રેતાયુગમાં પણ રામ ભગવાન આવે છે. અને જે વિશાખા સખી છે એ પણ એકચ્યુઅલી અર્જુન કોણ છે? વિશાખા અને લલિતા સખીનું જે કોમ્બિનેશન છે એ અર્જુન છે. અને પછી કલયુગમાં પણ ભગવાન કૃષ્ણ અને અર્જુન આવે છે. તો કલયુગમાં ક્યારે આવે છે? ચૈતન્ય મહાપ્રભુ, એ સ્વયં કૃષ્ણ ભગવાન છે, જે રાધારાણીનું રૂપ લઈને આવ્યા છે. અને અર્જુનનો પણ એક અવતાર હતો કલયુગમાં, તો એ છે રામાનંદ રાય કરીને, સાઉથમાં હતા. તો એ અર્જુનના અવતાર છે, ચૈતન્ય મહાપ્રભુના ટાઈમે જ આવ્યા હતા. તો અહીંયા ભગવાન એ જ કહે છે કે 12th શ્લોકમાં, કે એવું કોઈ દિવસ નહોતું કે તું નહોતો, કે હું નહોતો, કે આ બધા રાજા નહોતા. કારણ કે આપણે જે છે આત્મા, એ સનાતન છે, એ કોઈ દિવસ એ નષ્ટ નથી થવાનું. તો અહીંયા 13મા શ્લોકમાં કહે છે દેહિનોસ્મિન યથા દેહેમાં, કે જે દેહધારી જીવ છે, જેની પાસે આ શરીર છે, ખાલી મનુષ્ય શરીર નહીં, ભલે જાનવર પણ હશે, કે કોઈ પણ 84 લાખ યોનિઓમાંથી કોઈ પણ યોનિમાં હશે, ને એના અંદર એક આત્મા છે, એક જીવ તત્વ છે. તો એ આત્મા ખાલી બોડીમાં એ જાતું રહે છે. તમે તમારો નાના હતા ત્યારે તમે ફોટો જોજો, તો હવે તમને કોઈ પૂછે કે તમે આ છો, કે તમે અત્યારના જે બોડીમાં છો એ છો,
કોણ છો તમે? ઈ નાના બાળક છો કે તમે અત્યારના જે આ પ્રેઝન્ટ બોડીમાં છો ઈ છો? તો આપણે તો ઈ જ છે, ખાલી આપણું શરીર ચેન્જ થયું છે, શરીર મોટું થઈ ગયું છે, પણ જે આત્મા છે એ તો સેમ જ છે. જે આપણે બોર્ન થયા હતા ઈ જ આત્મા આપણી આ બોડીમાં છે, ખાલી ટ્રાન્સફર થાય છે. જેમાં અહીંયા ફોટો દેખાય છે કે નાનું બાળક છે એ ખાલી નાનું બાળક કુમાર અવસ્થાથી યૌવન અવસ્થામાં થઈને આવી રીતે વૃદ્ધ અવસ્થામાં ઈ બનીને પછી એની જયારે બોડી નષ્ટ થઈ જાય છે, જયારે ડિઝીઝ થઈ જાય છે, રોગી થઈ જાય છે, ખતમ થઈ જાય છે એનું આયુષ્ય, તો એ બોડી તો અહીંયા જે છે 5 ભૂતોનું શરીર છે આપણો, જલ, પૃથ્વી, આકાશ, વાયુનું બનેલો, અગ્નિનો બનેલો, તો એ તો અહીંયા નષ્ટ થવા, પણ જે આત્મા અંદર જે છે એ હંમેશા રહેવાની છે. એ આ બોડીથી નીકળીને બીજી બોડીમાં વહી જશે. જેમ આપણે કપડાં કેવી રીતે ચેન્જ કરે છે, આજે આ કપડાં ફાટી ગયા તો આપણે બીજા નવા કપડાં પહેરે છે, એ રીતે આપણી આત્મા અગર આ બોડી નષ્ટ થઈ જશે તો એ બીજી બોડીમાં આવી જશે. જેવા આપણા કર્મ હશે, જેવી આપણી ઈચ્છા હશે, આપણને પ્રકૃતિ એવી પાછી બોડી આપે છે. તો એટલે અહીંયા કહી છે કે તને શેની માટે કરુણા છે કે આ રાજા જે ભીષ્મદેવ છે, દ્રોણાચાર્ય છે, તો ખાલી એનું બોડીનું જ તું મારવાનો છો, પણ જેના અંદર આત્મા છે એ તો સનાતન છે, એ પાછી બીજી બોડીમાં આવી જવાના છે. તો એમનું તું કઈ નષ્ટ નથી કરવાનો, તો તને શેનું કરુણા આવે છે? એટલે અહીંયા કહે છે કે ધીર પુરુષ જે હોય છે એને આ ચેન્જીસથી કોઈ ફરક નથી પડતો. જેને આ બધું જ્ઞાન હોય છે, જે શાસ્ત્રોનું જ્ઞાન છે કે આપણને આ બોડી કેમ મળી છે, કોઈ કઈ કર્મ હશે જે આપણે જે આપણી ઈચ્છા હશે જે અધૂરી હતી, કે જે આપણે કર્મ એવા કર્યા છે એટલે આપણને આ બોડી મળી છે. પણ હવે અહીંયા ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે કે હવે તમે એવા કર્મ કરો કે જેમને તમને આ બોડી જ ના મળે બીજી પાછી, તમારે આ જીવન મૃત્યુના ચક્રમાં જ ના આવવું પડે, તમને સીધું મોક્ષ મળે, તમને સીધી મુક્તિ મળે. તો એટલે અહીંયા અર્જુનને એ પ્રોત્સાહન આપે છે કે આ જે બોડી જે છે એ નશ્વર છે, પણ જે અંદરનો જે જીવ છે, જે આત્મા છે એ સનાતન છે, એનું કોઈ દિવસ નષ્ટ નહીં કરી શકે. એટલે તેને શેની માટે કરુણા આવે છે? તારા ભીષ્મ પિતામહ કે દ્રોણાચાર્ય કે આ બધા તારા સગા સંબંધીઓ એ તો રહેવાના જ છે, પેલા પણ હતા પછી પણ રહેવાના જ છે, એમનું કઈ નુકસાન નથી થવાનું. તો હવે તું ઉભો થા અને તું યુદ્ધ કરે, એનો મતલબ ઈ છે અહીંયા. યસ, તો અહીંયા હવે કઈ છે હવે આત્મા અને શરીરનું ડિફરન્સ. તો પેલું જવાબ આવે છે 11 થી 30મા શ્લોકમાં. તો 23મા શ્લોક, નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દાહતિ પાવકઃ ન ચૈનમ ક્રીડયન્ત્યાપો ન શોષ્યતિ મારુતઃ. હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. કૃષ્ણ. આ આત્માને કોઈ પણ શસ્ત્રથી છેદી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીંજવી શકાતો નથી કે પવનથી સૂકવી શકાતો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો હવે અહીંયા કહે છે કે આત્મા એટલું સૂક્ષ્મ છે. આત્માની સાઈઝ પણ આપી છે ભગવદ્ ગીતામાં, આપણા શાસ્ત્રમાં, કે આત્માની એક સાઈઝ છે. આત્માની સાઈઝ કેટલી છે ખબર છે? આપણો એક વાળ જે હોય, તમે એક વાળ લેજો તમારો, એક જ આમ સિંગલ સ્ટ્રિંગ લેજો વાળની, એની જે ટીપ હશે તમને ટીપ દેખાશે પણ નહીં, તો એ ટીપના તમે 10,000 ભાગ કરો. વાળના એક ટીપના તમે 10,000 ભાગ કરો, તો એ 10,000મો જે ભાગ હશે ને ઈ એટલી સાઈઝ છે આત્માની. એટલે આપણે એક ટીપ તો હવે કાપી જ નહીં શકે ને, ટીપના 10,000 ભાગ કેવી રીતે કરશું આપણે? પણ આ આપણા શાસ્ત્રમાં એની સાઈઝ આપી છે. એટલે આપણું શાસ્ત્ર એટલું સાયન્ટિફિક છે કે કોઈ સાયન્સ એને પ્રૂવ નહીં કરી શકે. અને આ આધ્યાત્મિક સાયન્સ છે, આ વિજ્ઞાન છે, એકચ્યુઅલ વિજ્ઞાન છે. તો અહીંયા ભગવાને આપણને સાઈઝ પણ આપી છે કે આત્માની એટલી સૂક્ષ્મ સાઈઝ છે. એક આત્મા આટલા મોટા શરીરમાંથી નીકળી જશે, શરીર કાંઈ કામનું નથી. ઇમેજિન કરો કે એ આત્માની શું પાવર છે, કે આત્મા અહીંયા લખ્યું છે કે આત્માને કોઈ કાપી નથી શકતું, કોઈ ભીંજવી નથી શકતું, કોઈ સૂકવી નથી શકતું, ને કોઈ બાળી નથી શકવાનું. કે આત્મા એટલી પાવરફુલ છે. જો આત્મા જ નહીં હોય બોડીમાં, તો એ બોડી કાંઈ કામની નથી. ભલે કેટલી સુંદર બોડી હશે, કે કેટલા તમે પૈસા કમાવ્યા હશે, કે કેટલું તમે નામ કમાવ્યું હશે, પણ આત્મા જ નહીં રહે બોડીમાં, તો એ બોડીનું કાંઈ કામ જ નથી. પણ અત્યારના આપણે બોડી માટે એટલા જીવી રહ્યા છે, આપણે બોડીથી એટલા અટેચ છે, આપણે એકદમ હું કરી રહ્યા છે કે મારું ઘર, મારી પત્ની, મારો વર, મારું આ. પણ એકચ્યુઅલી બોડી જ નહીં રહે તો આત્મા, એટલે આત્મા જ નહીં રહે બોડીમાં, તો બોડીનું કંઈ મતલબ જ નથી. પણ અહીંયા ભગવાન કહે છે કે આત્મા એટલી પાવરફુલ છે, આત્માને કાંઈ થઈ જ નહીં શકે. તો તું ઉભો થા ને તું વધ કર. કારણ કે આત્મા તો કાયમ રહેવાની જ છે, એ સનાતન છે. એ કેટલા આપણે કરોડો જન્મ લીધા છે આપણે કોઈ યાદ નથી, પણ એ આપણે રહેવાના જ છે. આપણું કોઈ દિવસ અંત નથી થવાનું. પછી અહીંયા કહે છે કે જવાબ બીજો આપે છે. બીજો જવાબ શું છે કે કોઈ આનંદ નથી. તો અહીંયા ભગવાન કહે છે કે આવશ્યવાદંશ્ચ બાહુન વદિષ્યન્તિ તવાહિતાઃ નિંદन्तસ્તવ સામર્થ્યં તતો દુઃખતરં नु કિમ. હરે કૃષ્ણ. યસ જી માતાજી. તમારા દુશ્મનો તારું વર્ણના ઘણા નિદર્શન શબ્દોમાં
કરશે અને તારી સમસ્યાઓને તિરસ્કાર કરશે. તારા માટે આનાથી વધુ પીડાદાયક શું હોઈ શકે? યસ, તો અહીંયા કઈ હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો અહીંયા હવે ભગવાન શું કહે છે કે હવે તું આટલો મોટો ધનુર્ધર છો, હવે ક્ષત્રિય, જેમ ગઈકાલે આપણે સ્ટોરી જોઈ હતી દ્રુપદ મહારાજની, દ્રુપદ અને દ્રોણાચાર્યની. તો જયારે દ્રોણાચાર્ય દ્રુપદને કહે છે જ્યાં મેં તને માફ કર્યો, જયારે અર્જુન એને બંધી બનાવીને લઈ આવે છે, તો દ્રુપદને કેટલું ઇન્સલ્ટિંગ લાગે છે, એને એકદમ ઓલું લાગે છે કે મારો આટલો તિરસ્કાર, મારો આટલો અપમાન કર્યો કે મને છોડી દીધો, મને માફ કર્યો. કોઈ ક્ષત્રિયને એમ નથી જોતું કે યુદ્ધ છોડીને ભાગી જાય કે એને માફી મળી જાય. ક્ષત્રિયને યુદ્ધમાં જીતવું કે ભલે એનું વધ થઈ જશે એ એને ચાલશે, પણ એનું આવી રીતે માફ કરી દે કે છોડી દે આવી રીતે યુદ્ધ ભૂમિ છોડી દે, તો એ બધા લોકો તિરસ્કાર કરશે કે આટલો મોટો ધનુર્ધરી છે અર્જુન, આટલો મોટો યોદ્ધા છે, આટલા બધા લોકોને પરાસ્ત કર્યા છે, તોય હવે આટલો યુદ્ધ ભૂમિથી ભાગી ગયો અને છોડી દીધું ભયથી. એવું તને બધા તિરસ્કાર કરશે, તારું મજાક ઉડાવશે, તો તને શું ગમશે? તને એમાં આનંદ આવશે? તારો તને અપમાનજનક નહીં લાગે? એટલે અહીંયા ભગવાન એને કહે છે, જેનો બીજો જવાબ હતો કે હું આનંદ નથી, પણ અહીંયા તું અગર યુદ્ધ ભૂમિ છોડી દઈશ તો તને કે છે ને હવે મને રાજ્યનો પણ મોહ નથી, મને રાજ્ય પણ નથી જોતું અને મને યુદ્ધ નથી કરવું, કારણ કે એને એના ભીષ્મ પિતામહ અને જે દ્રોણાચાર્ય છે એના સાથે એને અટેચમેન્ટ છે, એની આસક્તિ છે, તો એને જોતું નથી કે એમનું વધ કરે, એટલે એ કહે છે કે મારે યુદ્ધ નથી કરવું. તો અહીંયા ભગવાન એ કહે છે કે તને લોકો પછી એમ કહેશે કે આટલો મોટો ધનુર્ધર શું કાંદો કાઢ્યો ને આટલું બધું શિક્ષા લઈને કઈ યુદ્ધ તો કર્યું નહીં એને, તો એ વધારે અપમાનજનક હશે. પછી બીજો પાછો એ જ આનંદ નથી નો બીજો એક જવાબ આપ્યો ભગવાને. યસ, આપણે હવે અનુવાદ લઈ લે. આઈ થિંક ટાઈમ ઇઝ રનિંગ. હરે કૃષ્ણ. હેન્ડ્સ રેઝ કરો. યસ, મુક્તિ માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. ઓકે, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ઓકે, હા, જય શ્રી મુક્તિ હે માતાજી. કુંતી પુત્ર, હે કુંતી પુત્ર, કાં તો તું યુદ્ધના મેદાનમાં માર્યો જશે અને સ્વર્ગના ગ્રહો પ્રાપ્ત કરીશ, અથવા તો તું જીતી જઈશ તો પૃથ્વીના સામ્રાજ્યનો આનંદ માણીશ. તેથી ઉઠ અને નિશ્ચય સાથે લડ. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે કાં તો તું હવે અગર યુદ્ધ કરીશ તો તું કાં તો જીતી જઈશ, તો તને આખા પૃથ્વીનો આ મળશે, રાજ્ય કરવાનું મળશે, કારણ કે હસ્તિનાપુરના રાજા કોણ હતા? એ ખાલી હસ્તિનાપુરના રાજા નહોતા, પણ આખા પૃથ્વીના સમ્રાટ કહેવાતા હતા. એટલે જયારે મહાભારતનું યુદ્ધ થયું, તો મહાભારતનું યુદ્ધ એ ઇક્વિવેલન્ટ વર્લ્ડ વોર જેવું જ હતું કે બધા આખા પૃથ્વીના જેટલા રાજા હતા બધા આવ્યા હતા મહાભારતના યુદ્ધમાં. તો અગર જે જીતી જશે તો એ આખા પૃથ્વીનો સમ્રાટ બનશે, અને જો અગર તારું વધ થઈ જશે, અગર તું હારી પણ જાય તો તને સ્વર્ગ જ મળવાનું છે, કારણ કે તે યુદ્ધ ભૂમિમાં તારી પ્રાણ આપ્યા છે. તું ક્ષત્રિય છો, જે ક્ષત્રિય પોતાનું નિયત ફરજ કર્મ કરીને અગર જે ત્યાં જે પરાસ્ત થઈ જશે તો પણ એને સ્વર્ગ મળશે, કારણ કે એને નિયત ફરજ એનું નિભાવ્યું. અગર આજે જે આપણે કહીએ છીએ બોર્ડરમાં આપણા સૈનિકો છે, તો સૈનિકો જે શહીદ થાય છે બોર્ડર ઉપર, તો એ લોકોને સ્વર્ગ જ મળવાનું છે, કારણ કે એ લોકો પોતાનું જે નિયત ફરજ છે એ કર્મ કરીને એ લોકોએ એમનું શરીર ત્યાગ્યું છે. તો આપણો નિયત ફરજ તો આપણે કરવાના જ છે, અને એમાં ભલે તમને અગર મૃત્યુ પણ આવી જાય તો એ આપણને સ્વર્ગ જ મળવાનો છે. તો અહીંયા કહે છે કે તું અગર યુદ્ધ કરીને તારું અંત આવશે તો તને સ્વર્ગ મળશે, અને જો તું જીતી જઈશ તો તને આખા સ્વામી પૃથ્વીનો સ્વામી તું બની જઈશ. તો બે ચીજમાં તને આનંદ જ છે, એમાં કોઈ દુઃખ જ નથી. તો એટલે કહે છે અહીંયા કૃષ્ણ ભગવાન, જ્યાં ઉભો થાય ને તો હવે યુદ્ધ કરતે એમ તે પ્રોત્સાહિત કરે છે. અને હવે ત્રીજો જવાબ, તો હવે પાપ, એ કહે છે કે પાપનો ભય. તો અહીંયા કહે છે નિહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પન અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. યસ, હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. અડમિટ કરજો. અડમિટ કરજો માતાજી. હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. તમે છો? હરે કૃષ્ણ. યસ. આ બુદ્ધિયોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે હાસ પણ નથી, અને આ માર્ગે કરેલી થોડીસી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા કહે છે કે હવે જે ભક્તિમાં ભગવાન માટે જે કાર્ય કરે છે, આપણે ભલે નિયત ફરજ કરતા હશે પણ ભગવાનને ધ્યાનમાં રાખીને કરે કે ભગવાનને વચ્ચે રાખીને કરે, તો એમાં આપણને કોઈ દિવસ પાપ નથી લાગવાનું.
એ એને નિષ્કામ કર્મ કહેવાય છે, કે જે આપણે એકચ્યુઅલી અકર્મ કહેવાય છે, પણ એકદમ કોઈ સ્વાર્થ વગર ખાલી ભગવાનના પ્રસન્નતા માટે અગર કાર્ય કરે, કોઈ આપણા પોતાના સ્વાર્થ માટે નહીં, તો એમાં કોઈ દિવસ પાપ નથી લાગવાના. અહીંયા ભગવાન કહે છે. તો અહીંયા આપણે રાઈટ હેન્ડ સાઈડમાં કોનો ફોટો દેખાય છે તમને? શું દૃશ્ય દેખાય છે રાઈટ હેન્ડ સાઈડમાં? અનમ્યુટ કરીને બોલી શકો છો. યસ, અનમ્યુટ કરીને બોલી શકો છો. હનુમાનજી છે. હનુમાન. હનુમાનજી છે. હા. તો હનુમાનજીએ શું કર્યું? આખી લંકા બાળી નહીં કીધી. કોના માટે લંકા બાળી હતી? રામ ભગવાન માટે લંકા બાળી. તો શું એમને પાપ લાગશે? એમને પાપ નહીં લાગે. કેમ? કારણ કે રામ ભગવાનના ભક્તિ ભાવમાં એમને કહ્યું હતું ને રામ ભગવાન છે, એમના માટે આખી લંકા દહન કરી નાખી. હવે એમને પણ ગુસ્સો હતો હનુમાનજીને. તો એ ગુસ્સો એ જાયઝ ગુસ્સો કહેવાય છે, કે અહંકાર, ખોટો અહંકાર નહોતો. આપણે જે ગુસ્સો આવે છે એ ખોટા અહંકાર માટે આવે છે, કે આ મને અપમાન કરી ગયો, આવું મને કેવી રીતે કહી ગયું, ને અમારું કામ કેવી રીતે પૂરું ન કર્યું. તો એ આપણા ખોટા અહંકાર છે. પણ જયારે ભગવાન માટે જેને ગુસ્સો આવે છે, કે ભગવાન માટે આવી રીતે કોઈ બોલી ગયું, કે ભગવાનનું આવા અપમાન કર્યું, ને ત્યારે ગુસ્સો આવે છે ને ત્યારે કંઈ કામ કરે છે, તો એ જાયઝ કહેવાય છે. તેમાં કોઈ પાપ નથી લાગતો. જેમ હનુમાનજી આખી લંકા બાળી નાખે છે ગુસ્સામાં આવીને, પણ રામ ભગવાન માટે, સીતા માતા ને બચાવવા માટે, તો એમાં કોઈ પાપ નથી લાગતા. તો જે પણ આપણે ભક્તિભાવમાં જે પણ નાનું કાર્ય, એક તમે તુલસી પણ ચડાવશો ભગવાનને પ્રેમ ભાવથી, કે એક દીવો પણ લગાવશો પ્રેમ ભાવથી, કે કંઈક ભોગ ધરાવશો પ્રેમ ભાવથી, પાણી ધરાવશો પ્રેમ ભાવથી, ભગવાન ઈ સ્વીકારે છે. ને એ કોઈ દિવસ વ્યર્થ નથી આવતું, કારણ કે એ ભગવાન, તમે એક ચીજ નાની કરશો ને ભગવાન એ કાયમ માટે યાદ રાખે છે. જેમ સુદામાની સ્ટોરી આગળ આવશે, કે સુદામા જે ખાલી એક મુઠ્ઠીભર તાંદૂળ લઈને ગયા હતા, પણ ભગવાને એમની કેટલી સેવા કરીને પછી ભગવાને એમનું આખું ઉદ્ધાર કરી નાખ્યું. એ તો દરિદ્ર બ્રાહ્મણ હતા સુદામા, એમના મિત્ર હતા, પણ તો આખું એમનું પરિવર્તન કરી નાખે છે. તો જેટલું ભક્તિભાવમાં તમે જેટલું નાનું પણ કાર્ય કરશો, તો ભગવાન એટલું ઈ આપણને પાછું આપે છે. જેમ આપણે ઓલી નાની સ્ટોરી મેં સ્ટાર્ટિંગમાં દેખાડી, એક ફ્રૂટ વાળી, ને જયારે કૃષ્ણ ભગવાન નાના હતા, તો અગર તમે જોડાશો તો હું તમને સ્ટોરી કહું, ટાઈમ અપ થાય છે. તો એ ફ્રૂટ વાળી જાય છે ફ્રૂટ વેચવા. ત્યારે કૃષ્ણ ભગવાન નાના હોય છે, અને એ જોઈ છે કે ફ્રૂટ વાળી આવી છે, તેને ફ્રૂટ જોઈએ છે, કે ફ્રૂટ વાળી કહે છે ઉભી રહે, મને ફ્રૂટ જોઈએ છે, હું અંદરથી અનાજ લઈને આવું છું. તો એને એના મમ્મી પપ્પાને જોયા હશે, યશોદા મૈયા અને નંદ મહારાજને. ત્યારે શું બાર્ટર સિસ્ટમ થતી હતી, કે કાંઈક તમને લેવું હોય તો તમે સામે કાંઈક અનાજ દેવું પડે. તો એને ખબર હશે ને, જોઈ ગયા હશે, તો એટલે જાય છે એમના નાના મુઠ્ઠીમાં એ અનાજના દાણા ભરીને લઈ આવે છે ભાગતા ભાગતા. પણ એ ભાગે છે તો એ બધા અનાજના દાણા પડતા જાય છે. અને જયારે એ દેવા જાય છે, તો એટલી નાનકડી મુઠ્ઠીમાં 4-5 દાણા જ હશે અનાજના. અને એ કે છે હાલે અનાજમાં મારી પાસે એટલા છે, પણ મને બધા ફ્રૂટ્સ જોઈએ છે તારા. તો એ જે ભાવ જોઈએ છે, કૃષ્ણ ભગવાનનો જે રૂપ જોઈએ છે, તો એ ફ્રૂટ વાળી કે છે હા તમે બધા રાખી લ્યો ફ્રૂટ. એ એકદમ પ્રેમ ભાવમાં બધા ફ્રૂટ આપી દે છે ભગવાન કૃષ્ણને. અને કૃષ્ણ ભગવાન એમના જે નાનકડા હાથમાં જે અનાજ હતું એ એના ટોકરીમાં નાખી દે છે. અને જયારે એ ટોકરી ઉપાડીને જાય છે ફ્રૂટ વાળી, તો એની ટોકરી એકદમ ભારી થઈ જાય છે. અને આગળ જઈને જોયું કે આ શું આટલી ભારી થઈ ગઈ, મારી તો ટોકરી ખાલી હતી, બધા ફ્રૂટ તમે કૃષ્ણને આપી દીધા, અને એના તો ખાલી 4-5 દાણા હતા, એમાં આટલો શું ભાર આવી ગયો. અને જયારે એ ટોકરી જોઈ છે, તો શું જોઈ છે કે બધા એ ટોકરીમાં બધા હીરા મોતી બધા જવાહરાત આવી ગયા છે એના ટોકરીમાં. તો એ કૃષ્ણ ભગવાનની લીલા છે. કૃષ્ણ ભગવાનને પ્રેમથી કાંઈ પણ તમે આપશો, જરાક પણ આપશો, ભગવાન એ આટલું ટ્રાન્સફોર્મ કરી નાખે છે. તો એ ભક્તિનો ભાવ હોવો જોઈએ, પ્રેમનો ભાવ હોવો જોઈએ, તેમાં કોઈ દિવસ પાપ નથી લાગતા. તો એ કહે છે તને શેનો ડર છે? તેને શેનો પાપનો ડર છે? તું આ જેના બધાને મારવાનો છે, ભીષ્મ પિતામહ દ્રોણાચાર્ય, તો એ મારી માટે મારવાનો છું. હું તને આદેશ આપું છું, તું મારા માટે આ કાર્ય કર. અને આગળના ચેપ્ટરમાં આવશે, તું નિમિત્ત બન મારા માટે. તું એક નિમિત્ત માત્રમ છો, 11મા અધ્યાયમાં આવશે. તો અહીંયા 2.47. તો હવે અહીંયા આપણે એક ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. કર્મણ્ય એવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુર મા તે સંગોસ્ત્વ કર્મણિ. હરે કૃષ્ણ. યસ, કોણ અનુવાદ લેવો છે? મને વિડીયોઝ કોઈના દેખાશે નહીં, તો તમે અનમ્યુટ કરી શકો છો. હરે કૃષ્ણ. યસ. તને તારું નિયત કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને જ કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં, અને સ્વકર્મ ન કરવા પણ કદી આસક્ત થઈશ નહીં. હરિઓમ. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ.
યસ, તો અહીંયા કહે છે કે હવે તારે તારું નિયત કરવાનું, જેમ છે ક્ષત્રિયનો ધર્મ છે, એનો ક્ષત્રિયનો ધર્મ શું છે કે બીજાની રક્ષા કરવાનું, યુદ્ધ કરવાનું, ઈ ક્ષત્રિયનો ધર્મ છે. તો કે તારે તારું નિયત કર્મ, તારું નિયત ફળ છે, તારે એ કરવું જ પડશે, તારો એમાં અધિકાર છે. પરંતુ જે પણ ફળ મળે છે, ભલે તને પછી તું પરાસ્ત થાય, તું વિજય થાઈશ કે તું હારી જઈશ, એ જે પરિણામ હશે એનો તું અધિકાર નથી અને એના ઉપર આપણો કંટ્રોલ જ નથી. તો તું જે ફળ મળે છે એનો તું અધિકારી નથી, અને ના તું એ સમજ કે તારા લીધે આ ફળ મળ્યું છે, કે હું જીતી ગયો તો હવે આ જો મારા લીધે હું જીતી ગયો, આટલા મેં પૈસા કમાવ્યા, આટલા મને પ્રમોશન મળ્યો, મારી મહેનતના લીધે મને આટલું પ્રમોશન મળ્યું, મારા લીધે આ બિઝનેસમાં આટલું પ્રોફિટ મળે છે, મારા લીધે હું જ હું જે આપણે કર્યા રાખીએ છીએ કે મેં આટલી મહેનત કરી. પણ અહીંયા ભગવાન કહે છે કે તમને જે પરિણામ મળે છે એના પણ તમે હકદાર નથી, અને નથી તમે એના કરતા. કરાવે છે કોણ, એ આગળના ચેપ્ટર્સમાં આવશે કે આપણને કોણ કરાવે છે. એ બધું જે આપણે બધા કાર્ય કરે છે તેના હું બોલી રહી છું. હું ના કહીશું કે મારામાં આટલું જ્ઞાન છે એટલે હું આ તમને આપી રહી છું. ના, જે પણ મેં સમજ્યું છે ટ્રાય કરું છું હું એ આપવાની, પણ એ મારા કેપેસિટીમાં નથી, મારી કેપેબિલિટીમાં નથી. જે કરાવી રહ્યું છે એ કોણ કરાવી રહ્યું છે, એ પરમાત્મા કરાવી રહ્યા છે. મારી કોઈ લાયકાત નથી ભગવદ્ ગીતા બોલવાની. તો અહીંયા ભગવાન કહે છે કે જે તમે બોલી રહ્યા છો, જે તમે કરી રહ્યા છો, જે કાર્ય તમે કર્યા છે, એનું જે ફળ મળવાનું છે એના પણ તમે હકદાર નથી, અને તમે પોતાને કરતા પણ નહીં સમજતા. અને પછી જે ના કરતા હોય તમે કામ, એમાં પણ તમે આસક્તિ નહીં રાખો કે તમને હવે કીધું કે હવે આમાં કર્મ લાગશે, હું હવે કોઈ પણ કામ કરીશ તો કર્મ લાગશે, એના કરતા હું બધું છોડીને બસ સંન્યાસ લઈ લઉં ને એવું બેસી જાઉં હિમાલયની ગુફામાં. તો ભગવાન અહીંયા કહે છે કે તમે જે કાર્ય પણ નહીં કરો, તમારો નિયત ફળ પણ નહીં કરો, તેનાથી પણ તમારે આસક્ત નથી થવાનું, તમારે તો કાર્ય કરવું જ પડશે. પણ કોઈ આશા નથી રાખવાની ફળની, અને જે ફળ મળે છે એના તમે કરતા નહીં સમજતા કે તમારા કારણે તમને ફળ મળ્યું છે. હવે ચોથો છે કે કૌટુંબિક પરંપરા. તો હવે એનો જવાબ અહીંયા આવે છે. યાવન અર્થ ઉદાપાને સર્વત સંપ્લુતોદકે તાવન સર્વેષુ વેદેષુ બ્રહ્મણસ્ય વિજાનતઃ. યસ, હરે કૃષ્ણ. અનુવાદ લેવો છે, અનમ્યુટ કરજો. ઓકે, જય શ્રી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો એટલો સરસ એક્ઝામ્પલ આપ્યો છે કે જેમ એક કુવામાં જે પાણી હોય છે, તો એ જ કામ એક મોટો જલાશય પણ કરી શકે છે. તો એવી રીતે જે વેદાસ વાંચે છે, પણ જેને ખબર છે કે વેદાસનું પર્પસ શું છે, વેદાસનું ઉદ્દેશ શું છે, એ અગર ખબર પડી જાય છે તો એને બધું જ ખબર પડી જાય છે, આખી નોલેજ ખબર પડી જાય છે. હવે આપણને પણ 4 વેદાસ વાંચવાનો ટાઈમ નથી, તો 4 વેદાસ વાંચવાનું નહીં, પણ આપણે ભગવદ્ ગીતા સમજી લેશું ને, ભગવદ્ ગીતા અને ભાગવતમ સાંભળી લેશું, આપણને બધું જ સમજાઈ જશે કે આપણને શું કરવાનું છે. કારણ કે ભગવદ્ ગીતા અને ભાગવતમ શું છે, એમાં બધું લખ્યું છે કે ભગવાનની પ્રાપ્તિ કરવા માટે જ આપણને આ જીવન મેળવ્યો છે. આપણું જીવનનો ઉદ્દેશ શું છે, કર્મ આપણો જીવનનો ઉદ્દેશ નથી. જેમ કે છે ને ભગવદ્ ગીતાનો સાર શું છે, કર્મ હી કર જે ફલ કી ઈચ્છા ના કર, જે આપણે પાછલા શ્લોકમાં જોયું, નેકી કર દરિયા મેં ડાલ. પણ એ ગીતાનો સાર નથી, કર્મ યોગનો સાર છે કે કર્મ એવા કરવાના છે. પણ ભગવદ્ ગીતાનો સાર ભક્તિ યોગ છે, જે આપણે પછી આગળના ચેપ્ટર્સમાં આવશે, વચલા ભાગમાં આવશે, 6 થી 12મા અધ્યાયમાં. તો એ એકચ્યુઅલી ગીતાનો સાર છે. તો અહીંયા જયારે આપણે વેદાસ જે છે બધું સ્કીમ લખ્યું છે, વ્યાસદેવે વેદાસ સ્કીમ લખીને આપી છે આપણને, કેમ ભગવદ્ ગીતા આપણને આવી રીતે લખીને બધા આચાર્યો આપી છે, કેમ ભાગવતમ આપ્યું છે, જેના માટે આપ્યું છે કે ભગવાનને જાણવા માટે કે ભગવાન કોણ છે, આપણે કેમ પાછા ભગવાન પાસે જવું જોઈએ, આપણે ભગવાનના અંશ છે. ભગવાન કહે છે કે સર્વભૂત સનાતન, કે બધા મારા અંશ છે. મમય વાંશ જીવલોકે જીવભૂત સનાતન, કે બધા જ મારા અંશ છે અને બધા મારા પાસે આવે. એટલે ભગવાન વેઇટ કરે છે કે આપણે ક્યારે પાછા ભગવાન પાસે જઈએ. અત્યારના આપણે ભગવાનને ભૂલી ગયા છે, એટલે અત્યારના આપણે આ પૃથ્વી લોક ઉપર છે, અત્યારના ભૌતિક જગતમાં છે, કારણ કે આપણું કનેક્શન તૂટી ગયું છે. પણ જયારે વેદાસનો આપણને પર્પસ ખબર પડે છે, તો આપણને ભગવાનની આપણને ઇન્ટેલિજન્સ આપે છે, એ બુદ્ધિ આપે છે કે આપણે કેવી ભક્તિ કરીને પાછા એમની પાસે જઈ શકે છે. તો જયારે આવા ધર્મી રાજા હોય જેમ યુધિષ્ઠિર મહારાજ, એ ધર્મરાજ છે, એ જયારે આવી રીતે શાસન કરશે, તો બધું ઓલરેડી બધા શાસ્ત્રનું વાંચન કરશે ને, એ રીતે ફોલો કરશે, બધું એવી જે રિચ્યુઅલ્સ છે એ રીતે ફોલો કરશે, વર્ણાશ્રમ હશે, એ બધું સરખી રીતે ચાલશે. પણ જો અધર્મી રાજા હશે જેમ શકુની ને દુર્યોધન, તો એ બધું પતન જ થવાનું છે લોકોનું.
જે અત્યારના કલયુગમાં થઈ રહ્યું છે. કારણ કે કોઈને સનાતન ધર્મ શું છે એ જાણવું નથી, ધર્મથી કેવી રીતે ચાલવાનું એ કોઈને જાણવું નથી, ભગવદ્ ગીતા શું છે એ કોઈને વાંચવું નથી, કોઈની પાસે ટાઈમ નથી. બધાને લાગે છે કે આપણને જીવન મળ્યો છે પૈસા કમાવા માટે અને જલસા કરવા માટે, પણ એકચ્યુઅલી જયારે શાસ્ત્ર વાંચે છે ત્યારે આપણને ખબર પડે છે કે ભગવદ્ ગીતામાં શું લખ્યું છે, ભાગવતમાં શું કીધું છે, કે જીવન શેના માટે આપણને મળ્યો છે. જેમ ઓલા બ્રાહ્મણ આપણે જોયું કે બ્રાહ્મણ લોકો બધું વેદાસ નો ઉચ્ચાર કરે છે, વેદ મંત્ર નો ઉચ્ચાર કરે છે, યજ્ઞ કરે છે, પણ ભગવાન કોણ છે એ જ નથી ખબર. તો એ આખું જે કરે છે એ બધું વ્યર્થ જ છે. તો હવે બીજું પાંચમો કે અનિર્ણયતા. તો પાંચમો જે હતો પ્રશ્ન કે અનિર્ણયતા છે કે હવે શું યુદ્ધ કરવું કે ન કરવું. તો અહીંયા ભગવાન શું કહે છે? યસ, અનુવાદ લેજો, 2-3 શ્લોક જ છે. હરે કૃષ્ણ. હે કુરુનંદન, જે મનુષ્યો આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. જેઓ દ્રઢ નિશ્ચયી નથી તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે અત્યારના જે મેં કીધું કે જેને ખબર છે કે હવે વેદાસ વાંચ્યા છે, શાસ્ત્ર વાંચ્યું છે, ગુરુનો આદેશ ફોલો કરે છે કે ગુરુ શું કહી ગયા છે, આપણા આચાર્યો શું કહી ગયા છે, જ્યારે આપણે એવી રીતે ફોલો કરે સોરી એવી રીતે આપણે સમજીને આપણું જીવન વ્યતીત કરીશું તો આપણને ખબર છે કે આપણું લક્ષ્ય શું છે. તો એવા આપણે કાર્ય કરશું કે હવે ખબર છે ભક્તિનો માર્ગ ભગવાનને વચ્ચે રાખીને આપણે કાર્ય કરવાનું છે, ભગવાન માટે કાર્ય કરવાનું છે, પોતા માટે નહીં. આજે મનુષ્ય જન્મ મળ્યો છે કંઈક પૈસા કમાવા માટે કે જલસા કરવા માટે, કમ્ફર્ટેબલ લાઈફસ્ટાઈલ માટે નથી આપ્યો કે આપણે પૈસા કમાવે, બેંક બેલેન્સ કરીએ, બંગલો બાંધીએ, છોકરાઓ માટે સારી એવી મિલકત રાખી જાય, એના માટે આપણને નથી મળ્યો જન્મ. પણ શેના માટે મળ્યો છે કે ભક્તિ કરી શકે, ભગવાનને યાદ કરી શકે, ભગવાન પાસે કેવી રીતે જઈ શકે, કેવા કાર્ય કરીને આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ, એના માટે મળ્યો છે. જ્યારે એવી રીતે આપણે કાર્ય કરે છે તો આપણે કોઈ દિવસ ચૂકતા નથી. આપણું લક્ષ્ય દ્રઢ નિશ્ચયથી આપણે કાર્ય કરે છે. પણ જેને શાસ્ત્ર ખબર જ નથી કે ભગવદ્ ગીતામાં શું લખ્યું છે, શાસ્ત્રોમાં શું લખ્યું છે, વેદાસમાં શું લખ્યું છે, અને પોતાનું મન થાયરું કરે છે કે હા બસ હવે પૈસા કમા, તો એ લોકોના અલગ અલગ શાખાઓની જે બુદ્ધિ છે અલગ અલગ. જેમાં હવે કેટલા તો હવે ન્યુક્લિયર વેપન્સ થાય છે, પ્રોજેક્ટ થાય છે, માર્સમાં જવાનું, મૂનમાં જવાનું, પણ એ બધા શું કરીને તમે કેવી રીતે તમારી લાયકાત જ નથી ચંદ્રમા સુધી પહોંચવાની કે માર્સ સુધી પહોંચવાની. તમે એવા કાર્ય કર્યા છે, કર્મ કર્યા છે, તો તમે એ બધા ગ્રહોમાં પહોંચી શકો છો. પણ આવી રીતે તમે કોઈ દિવસ પહોંચી નથી. તો એવી રીતે તમે જે બુદ્ધિ છે એ અલગ ડિરેક્શનમાં જશે કે પૈસા કમાવું, સ્ટોક માર્કેટમાં નાખું, અહીંયા નાખું, ત્યાં નાખું, અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરું, ન્યુક્લિયર વેપન્સમાં નાખું, ન્યુક્લિયર બોમ્બ બનાવું, એટમ બોમ્બ બનાવું. તો એ આવી રીતે ડિવાઈડ થતી જશે. પણ જેને ભક્તિ કરી હશે, જેને શાસ્ત્ર ખબર છે, રિયલ નોલેજ, એકચ્યુઅલ નોલેજ, કેમ આપણને શરીર મળ્યું છે, કેમ આપણી આત્મા શું છે, શરીર શું છે, આત્મા નું કાર્ય શું છે. કોઈ યુનિવર્સિટી આપણને કહેશે નહીં કે આત્મા શું છે, આત્માનું કેવી રીતે આપણે રક્ષણ કરી શકીએ. ત્યાંના બધા ખાલી શરીરને કેવી રીતે આપણે વધારવાનું છે, એડવાન્સ કરવાનું છે, એ આપણે નોલેજ મળે છે સ્કૂલ્સ, યુનિવર્સિટીઝમાં. કેવી રીતે આપણે બોડીને આપણે કેર કરવાની છે, પણ આત્માની કેવી રીતે કેર કરવાની છે કોઈ કોલેજ, કોઈ યુનિવર્સિટી નહીં શીખડાવે. કોઈ ડોક્ટર, સાયન્ટિસ્ટ પણ નહીં કહી શકે કે બોડીમાં આત્મા ક્યાંથી આવે છે કે કેવી રીતે નીકળે છે. પણ એ આપણા શાસ્ત્રોમાં બધું આપ્યું છે કે આપણું આ જીવન શેના માટે છે કે આત્માને મુક્ત કરવા માટે છે, કે આત્માને તમે કેવી રીતે મુક્ત કરી શકો છો. કાં તો પછી આવા કાર્ય કરીને તમે બીજી બોડીમાં આવતા જશો અને જન્મ ને મૃત્યુના ચક્કરમાં ફસાવા જશો. હવે 2.55. હવે અહીંયા ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ પ્રજહાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મન્યેવાત્મના તુષ્ટઃ સ્થિત પ્રજ્ઞાસ્તદોચ્યતે. હરે કૃષ્ણ. યસ યસ હરે રાજેન્દ્ર. કૃષ્ણ. ઓકે યસ માતાજી. ઓકે. ના ના, એમને બોલી લે, કશો વાંધો નહીં, બોલવા દો. ઓકે રાજેન્દ્ર પ્રભુ, તમને કેવું છે અનુવાદ? હરે કૃષ્ણ. ઓકે યસ મુક્તિ માતાજી, તમે કહી શકો છો. હરે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, જ્યારે માણસ માનસિક ઉપદ્રવમાંથી ઉત્પન્ન થતી તમામ પ્રકારની ઇન્દ્રિય ઈચ્છાઓને ત્યાગ કરે છે અને જ્યારે તેનું મન એકલા સ્વમાં જ સંતોષ મેળવે છે, ત્યારે તેને શુદ્ધ દિવ્ય ચેતનામાં હોવાનું કહેવાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા હવે કહે છે કે જ્યારે બધા જે લોકો છે, બધી ઇન્દ્રિય તૃપ્તિઓની જે વિષયો છે, વસ્તુઓ છે, જ્યારે ત્યાગ કરી નાખે છે, તો આપણે એક બુક છે ઉપદેશ અમૃત. જ્યારે તમે આગળના લેવલમાં વધશો તો તમને એ બુક પણ શીખવાડવામાં આવશે, ઉપદેશ અમૃત કરીને નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન. તો એમાં પહેલો શ્લોક છે, વાંચો વેગમ મનઃ
मनसः क्रोध वेगम जिह्वा वेगम उदारपस्थ वेगम एतान वेगान विषहेत धीरः સર્વાન અપી મામ પૃથ્વીમ સશિષ્યાત. તો એનો મતલબ શું છે કે વાચો વેગમ, કે જેનું વચન, જે સ્પીચ છે, જે આપણે બોલીએ છીએ એમાં જેને કંટ્રોલ છે. પછી જીભા વેગમ, જીભની જેની કંટ્રોલ છે, ખાવામાં જેનો કંટ્રોલ છે, ખાલી પ્રસાદ જ ખાય છે, બોલે છે તો ખાલી કૃષ્ણ કથા જ કહે છે, કીર્તન કરે છે કે નામ જાપ કરે છે, ભગવાનની જ વાતો કરે છે, કોઈ પ્રજલ્પા નહીં, કોઈ ગોસિપ નહીં, કોઈ દુનિયાદારીની વાતો નહીં, અને જ્યાં બોલવું જોઈએ એટલું જ બોલવું જોઈએ, શાસ્ત્રોનું એકદમ ઉલ્લેખ હોવો જોઈએ, રેફરન્સ હોવું જોઈએ, એવું એટલું જ બોલે છે. તો એને કહેવાય છે જીભા વેગમ. અને પછી કે ઉદારપસ્તો વેગમ, કે વ્યભિચાર નહીં, કોઈ બીજી સ્ત્રીઓ સાથે કોઈ ગેરસંબંધ નહીં, કોઈ એવા ગેર રિલેશન્સ નહીં. ખાલી જે તમે લગ્નના યજ્ઞમાં છો તો જ તમારે એ જીવન વ્યતીત કરવાનું છે, અધરવાઇઝ કોઈ એક્સ્ટ્રા મેરિટલ અફેર નહીં. તો એ બધામાં કંટ્રોલ. પછી ક્રોધ વેગમ, મનસ્સ ક્રોધ વેગમ, કે મનમાં કંટ્રોલ. બધી જ આપણને ટેમ્પટેશન્સ હોય છે કે મારે આ કરવું છે, ઈચ્છા હોય છે, મને આ કરવું છે, આ કરવું છે, એના કંટ્રોલ, કે આ ખાવું છે, બહાર જઈને આ ખાવું છે, નોનવેજ ખાવું છે, નશો કરવો છે, એક ડ્રિંક મારે ચાખે કેવું છે, તે બધા જે ઈચ્છાઓ એમાં કંટ્રોલ. અને ક્રોધ ઉપર કંટ્રોલ. તો આ બધી ચીજો પર જયારે કંટ્રોલ કરે છે, ખાલી પ્રસાદ ખાવામાં પણ કંટ્રોલ. તો એ જે કરી લે છે બધી ઇન્દ્રિયોને કંટ્રોલ, જે બધી આપણી સેન્સીસ છે એમાં કંટ્રોલ કરે છે, તો એનું માઇન્ડ એટલું ક્લેન્સ થશે, એટલું પ્યોરિફાય થઈ જાય છે, એટલું શુદ્ધ થઈ જાય છે, અને એ અંદર એના પોતાના અંદર આત્માનું ચિંતન કરી શકે છે. એ મનથી પરમાત્માના પણ એ દર્શન કરી શકે છે. એટલા એ એકદમ સિદ્ધ પુરુષ કહેવાય છે. તો અહીંયા આપણને એ દિવ્ય ચેતનામાં કહેવાય છે. અને નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન ઉપદેશ અમૃતમાં શું લખ્યું છે કે એવા જે ધીર પુરુષ છે એ આખા વિશ્વમાં શિષ્ય બનાવી શકે છે, ભક્ત બનાવી શકે છે. જેમ પ્રભુપાદ, અહીંયા પ્રભુપાદનો ફોટો છે, તો પ્રભુપાદમાં આ બધી ક્વોલિટીઝ હતી કે એકદમ ધીર પુરુષ હતા, ને આખા વિશ્વમાં જઈને આખા વર્લ્ડ વાઇડ 108 ટેમ્પલ ઉભા કર્યા છે, 108 મંદિર ઇસ્કોનના સેન્ટર્સ ઉભા કર્યા છે. અને બધા ત્યાં જે ફોરેનર્સ છે, રશિયન છે, યુએસના, અમેરિકન્સ છે, યુકેના, બ્રિટિશર્સ છે, ભલે એમાં મુસ્લિમ્સ હશે, જ્યુઝ હશે, ક્રિશ્ચિયન્સ હશે, ઘણા ઓસ્ટ્રેલિયા, બધી જગ્યાએ એમને એવા ડિવોટીઝ બનાવ્યા છે, કૃષ્ણના ભક્ત બનાવ્યા છે, વૈષ્ણવ બનાવી નાખ્યા છે, જે હવે તિલક ધારે છે, કંઠી માળા પહેરે છે, નામ જાપ કરે છે તુલસી માળા ઉપર, રોજ સવારના 4:30 વાગે મંગલ આરતી, બધા સેન્ટરમાં 4:30 વાગે મંગલ આરતી થાય છે. તો એવો કોઈ દેશ નથી જ્યાં મંગલ આરતી થતી નથી. બધા હવે તો કેટલી 1000 સેન્ટર્સ થઈ ગયા છે ઇસ્કોનના, આખા વર્લ્ડ વાઇડ થઈ ગયા છે. પેલા તો 108 પ્રભુપાદે પોતે એમના હાથે 108 સેન્ટર્સ ઇનોગ્રેટ કર્યા છે. તો એવી કોઈ કન્ટ્રી નથી જ્યાં મંગલ આરતી થતી નથી. પ્રભુપાદે આખું આ કૃષ્ણ કોન્શિયસનેસ આખું ફેલાવ્યું છે આખા વર્લ્ડ વાઇડમાં. રોજ મંગલ આરતી થાય છે, રોજ ભગવાનનું નામ જાપ થાય છે, રોજ એમને ભોગ ધરાય છે, તુલસી ધરાય છે, કીર્તન થાય છે, ભગવદ્ ગીતાની કથા થાય છે, શ્રીમદ ભાગવતમ બોલાવાય છે. તો એ એવો એક ભક્ત હોય છે, એ જ કરી શકે જેનામાં આટલું બધું સેન્સ કંટ્રોલ, માઇન્ડ કંટ્રોલ હતું. અહીંયા આપણને પ્રહલાદ મહારાજનો ફોટો દેખાય છે કે પ્રહલાદ મહારાજ નાનેથી એમના માતાના ગર્ભમાંથી એમને ભગવાનનું જ્ઞાન સાંભળતું. નારદ મુનિ જે છે એમને કયાદુને જયારે પ્રેગ્નન્ટ હતા, પ્રહલાદ મહારાજ એમના ગર્ભમાં હતા, ત્યારથી એમને ભગવાનનું જ્ઞાન આપ્યું. એટલે જયારે પ્રહલાદ મહારાજ બોર્ન થાય છે તો એમના નામ મોઢામાં ખાલી હરિ હરિ હોય છે. તો જયારે હિરણ્યકશિપુ આટલું અત્યાચાર કરે છે, આટલા બધા આવી રીતે અસુર મોકલે છે એમને મારવા માટે, આટલા ઝેરીલા સર્પો મોકલે છે એમને ડસવા માટે, હાથીના નીચે મૂકી દે છે, એમના પગના નીચે એમને કચરાવા માટે. અહીંયા એમની જે બેન હતી હોલિકા, એના ખોળામાં બેસાડી, કારણ કે હોલિકાને શું હતું, વરદાન હતું કે એ કોઈ દિવસ બળી નહીં શકે, એ જલી નહીં શકે, પણ એ પોતે ભસ્મ થઈ જાય છે. કેમ? કારણ કે કૃષ્ણ ભગવાન રક્ષણ કરે છે પ્રહલાદ મહારાજ નહીં. પ્રહલાદ મહારાજ હરિનું નામ લે છે અગ્નિમાં પણ. એમને કોઈ ડર જ નથી. જે કૃષ્ણનો દાસ છે એ હંમેશા બિંદાસ હોય છે, જે માયાનો દાસ છે એ હંમેશા ઉદાસ હોય છે, એ ભયભીત હોય છે, પણ જે કૃષ્ણના ભક્ત હોય છે એ હંમેશા નિર્ભય હોય છે, એ હંમેશા અભય હોય છે. એટલે પ્રભુપાદનું નામ પણ છે અભય ચરણારવિંદ, એમનું એકચ્યુઅલ નામ અભય ચરણારવિંદ છે. તો એ કૃષ્ણના ભક્ત આવા હોય છે. તો હંમેશા એ લોકો એકદમ સેલ્ફ કંટ્રોલમાં હોય છે અને એકદમ દિવ્ય ચેતનામાં હોય છે, શુદ્ધ ચેતનામાં હોય છે. હવે અહીંયા આવે છે કે કેવી રીતે એક નિર્દોષ આપણે ચિંતન કરે છે વસ્તુની, અને એ કેવી રીતે વાસના અને ક્રોધમાં ઉત્પન્ન થાય છે, અને કેવી રીતે એક માણસનું કે જીવનું પતન થાય છે, એક વ્યક્તિનું પતન થાય છે. તો એ હવે આપણે જોઈએ કેવી રીતે. તો અહીંયા 2 ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. તો ધાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે સંગાત સંજાયતે
કામઃ કામાत् ક્રોધો વિજાયતે ક્રોધાत् ભવन्ति सम्मोहः सम्मोहात् स्मृतिविभ्रमः स्मृतिभ्रंशात् बुद्धिनाशो बुद्धिनाशात् प्रणश्यति. યસ, હરે કૃષ્ણ. ઓકે, યસ, આપણે જોયું છે. યસ, હિર માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઇન્દ્રિયોના પદાર્થોને ચિંતન કરતી વખતે વ્યક્તિ તેમના પ્રયત્ન આસક્તિ ઉત્પન્ન કરે છે અને આવી આસક્તિમાંથી જો વાસનાનો વિકાસ થાય અને વાસનામાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માતાજી બીજો પણ લઈ લેજો. ક્રોધમાંથી સંપૂર્ણ બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે. જ્યારે બ્રહ્મમાંથી સ્મૃતિને ભ્રમ થાય છે, ત્યારે સ્મૃતિ ભ્રમિત થાય છે, ત્યારે આ બુદ્ધિ ખોવાઈ જાય છે અને જ્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે ત્યારે વ્યક્તિ ફરીથી સંસારના કૂપમાં પડી જાય છે. હરે હરે બોલ. કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો હવે કેવી રીતે આપણે સંસારના કૂપમાં પડી જાય છે? તો અહીંયા દેખાય છે કે જ્યારે આપણે કોઈક એક ચીજની, હવે અહીંયા તમને એક્ઝામ્પલ આપે છે, એક વસ્તુની આપણે ચિંતન કરતા તો ચિંતન કરતા કરતા આપણને એક અટેચમેન્ટ આવી જાય છે, આસક્તિ થઈ જાય છે. આસક્તિથી પછી આપણને એવી ચીજ જોઈએ છે. તો હવે સપોઝ કોઈકે ગાડી જોઈ લીધી, તો હવે એને ધ્યાન આવ્યું કે આ ગાડીની મોડલ બહુ સરસ હતી, કે હવે મારે પણ એ ગાડી જોઈએ છે. તો એ ચિંતન એક અટેચમેન્ટ થઈ જાય છે, પછી પ્રયાસ કરે છે એ ચીજને હાંસલ કરવા માટે. તો અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં એક એક્ઝામ્પલ આપ્યું છે કે એક સ્ત્રી જાય છે અને એક પુરુષ આવી રીતે જોઈ છે એને. આગળ એક સ્ટોરી કથા પણ આવશે આગળના ચેપ્ટરમાં અજામિલ કરીને, તો ત્યારે પણ આ રિલેટ થશે તમને. તો અહીંયા એ સ્ત્રીને જોયે છે અને હવે ઘરમાં જઈને એને ચિંતન કરે છે કે હવે આ સ્ત્રી એટલી બ્યુટીફુલ છે, અરે યાર બહુ ફાઇન છે, મને જોયે છે. તો હવે એ પ્રયાસ કરે છે, એને સ્ટોક કરે છે, એને ફોલો કરે છે જોવા માટે ઘડે ઘડે, અને પછી એને અપ્રોચ કરે છે કે મને તારા સાથે સંબંધ બનાવવો છે. પણ એ હવે ના પાડે છે કે ના, મને તારા સાથે સંબંધ નથી બનાવવો. તો એ શું કરે છે, હવે એને ક્રોધ આવે છે. પેલા તો એને આસક્તિ થઈ ગઈ એટલે એને અપ્રોચ કરે છે, પછી ઓલી ના પાડે છે તો એને શું, એને પછી વાસનાઓ ઉત્પન્ન થાય છે કે હવે મારે એના સાથે સંબંધ બનાવવા છે, એટલે એને અપ્રોચ કરે છે. હવે ના પાડે છે, તો ના પાડે છે તો વાસનાની એની પૂર્તિ થતી નથી, તો શું થાય છે, ક્રોધ ઉત્પન્ન થાય છે. તો ક્રોધ થાય છે, તો ક્રોધથી શું થાય છે, ભ્રમણા થાય છે. કે છે ને કે વિનાશકાલય વિસ્મૃત બુદ્ધિ. તો ભ્રમણા થાય છે કે હવે આ મને મળશે નહીં તો હું કેવી રીતે રહી શકીશ. તું એકદમ એને હેરાન કરવા બેસે છે, સ્ટોક કરે છે, એને ફોલો કરે છે, એકદમ ખોટા ખોટા એવા વ્યવહાર કરે છે, બિહેવિયર કરે છે. અને પછી શું થાય છે, હવે ઓલી છોકરી એને ભાવ નથી આપતી, એને લાફો મારે છે કે તું જાય ત્યાંથી ને તારી કમ્પ્લેન કરીશ. તો હવે એને ગુસ્સો આવીને શું કરે છે, એની જે બુદ્ધિ છે એ ભ્રષ્ટ થઈ જાય છે. બુદ્ધિ ભ્રંશાત થઈ જાય, સ્મૃતિ ભ્રંશાત થઈ જાય કે હવે જે એને બધું શીખવું હતું એટલું, એના માતા પિતા એટલા સંસ્કાર આપ્યા હતા, સ્કૂલમાં એટલું સંસ્કાર આપ્યા હતા કે કેવી રીતે રહેવું જોઈએ, કેવા બિહેવિયર હોવા જોઈએ, મોરાલિટીઝ હોવું જોઈએ, એ બધું ભૂલાઈ જાય છે. કેમ? એક વાસનાના પાછળ, એક છોકરીના પાછળ. અને એ શું કરે છે, પછી આપણને ખબર છે કે આપણા ઇન્ડિયામાં કેટલા કેસીસ છે, રેપ કેસીસ છે, એસિડ એટેક છે. તો એ કે છે હવે આ છોકરી મને નહીં મળે તો કોઈને નહીં મળે, હવે હું આને જો સબક શીખવાડીને દઈશ. તો શું થાય છે, છોકરીનો રેપ થાય છે, યા તો એને એસિડ ફેંકે છે, અને પછી એનું શું પતન થાય છે. તો નર્કમાં કેવા કેવા આવા લોકો જયારે આવું કર્મ કરે છે, તો અહીંયા ફોટો તમને દેખાય છે કે આટલો ઝેરીલા સાપ હોય છે, એ આવી રીતે જકડીને એની આંખો નોચી લેશે એ વ્યક્તિની, જેને આવી રીતે રેપ કર્યો હશે, કે એસિડ એટેક કર્યો, કે કોઈને સ્ત્રીને હેરાન કર્યું હશે. તો આવી રીતે અગ્નિમાં બળતા બળતા એ સર્પ એની આંખ નોચી લેશે, કાં તો એને ડસતો જ રહેશે કોન્સ્ટન્ટલી, કેટલા વર્ષો સુધી ટોર્ચર કરશે એને. તો આ બધા શાસ્ત્રોમાં લખ્યું છે, આ મેં કાંઈ બનાવ્યું નથી પોતાનું, ના આપ અહીંયા ફોટામાં દેખાડે છે. તો એનું પતન થાય છે. આવી રીતે એ આત્માનું ઈ પતન થાય છે, કારણ કે આવા કર્મ કર્યા છે. એટલે જ્યાં સુધી શાસ્ત્ર નહીં વાંચે, શાસ્ત્ર પ્રમાણે ચાલશું નહીં, આપણે ભગવદ્ ગીતામાં શું લખ્યું છે, ભાગવતમાં શું કહે છે કે કેવી રીતે આપણે જીવન વ્યતીત કરવાનું છે, અગર એ આપણે મોરાલિટીથી નહીં ચાલીએ, જે આપણે કેવી રીતે વ્યવહાર કરવાનો છે, તો આવા દુષ્કર્મ થશે, વાસના ઉત્પન્ન થશે, ક્રોધ ઉપર કંટ્રોલ નહીં રહે, અને આવા બધા આપણી પતન થશે. એક નાની ચીજથી જે આસક્તિ થશે ને વાસના ઉત્પન્ન થશે, ક્રોધ થશે, કારણ કે વાસનાની પૂર્તિ નહીં થાય. વાસના ખાલી આ જ વાસનાની પૈસા કમાવાની લત હોય, કોઈકને હવે પૈસા કમાવા છે કે હવે શોર્ટકટ, હવે આજકાલ તો ફટાફટ કઈ રીતે ઇન્સ્ટન્ટ પૈસા કમાવી શકે છે, ચોરી છે, કાળા બજારી છે, આ બધી વાસના છે. શેની વાસના છે? પૈસાની વાસના છે. આદતો હોય છે, વ્યસન હોય છે, દારૂની વ્યસન હોય છે, નશો. જયારે પ્રભુપાદ યુએસ જાય છે તો ત્યારે બધા નશામાં હોય છે. કેટલાક એવા એડિક્ટ હોય છે, ડ્રગ એડિક્ટ હોય છે, LSD, મેરીયુઆના, એટલા હાઈ એન્ડ ડ્રગ્સ હોય છે. એવા લોકો એકચ્યુઅલી ડ્રગ્સ લઈને પણ પ્રભુપાદના લેક્ચરમાં બેસતા હતા, ભગવદ્ ગીતાનો ક્લાસ કરતા હતા, નશામાં હતા પણ કરતા હતા, પણ પ્રભુપાદે શું કહ્યું, બધાને પ્રસાદ આપ્યો. એ પ્રસાદમાં એટલો પાવર હતો કે બધા ટ્રાન્સફોર્મ થઈ ગયા.
બધા લિવ ઇન રિલેશનશિપમાં હતા, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ. તો પ્રભુપાદ શું કરતા હતા કે તમને ભક્તિ કરવી છે, તમે સિરિયસલી લેવું છે, તમે લગ્ન કરો. પ્રભુપાદ એમને લગ્ન કરાવતા હતા કે તમે લગ્નમાં રહ્યો અને તમે જે કરવું એ કરો, પણ લગ્ન કરો. અને પછી એવી રીતે એકદમ એ લોકોને ડિસિપ્લિન બનાવી નાખ્યા. અને પછી એ લોકો પણ જે નોનવેજ ખાતા હતા, આપણે તો કાંદા લસણ મૂકવાનું પણ એટલી ટ્રાય કરતા હોય, પણ આ લોકો નોનવેજ જે ખાતા હતા, બીફ ખાતા હતા, એ લોકો શુદ્ધ શાકાહારી અને શુદ્ધ પ્રસાદિટેરિયન થઈ ગયા કે ખાલી પ્રસાદ જ ખાતા હતા, પછી બીજું કાંઈ નહોતા ખાતા. પ્રભુપાદ એમને શીખડાવી દીધું કેવી રીતે પ્રસાદ બનાવવાનું, નાઈ ધોઈને કાંદા લસણ વગર એકદમ સાત્વિક ખાવાનું. તો ઇમેજિન એ પાવર કોણામાં છે, એ ખાલી શુદ્ધ ભક્તમાં હોય છે. તો જ્યાં સુધી આપણામાં કંટ્રોલમાં નહીં આવે આ બધી ચીજો, તો આવી રીતે આપણું પતન થશે. તો આ આખી સાયકલ છે કે ઇન્દ્રિયોનું પદાર્થ, એનું જોડાણ, એનીથી વાસનાથી ક્રોધ ઉત્પન્ન થાય છે, બ્રહ્મણા થાય છે, અને સ્મૃતિનું ભ્રંશાત થાય છે, બુદ્ધિનો નાશ થાય છે, અને પતન થાય છે જીવનું. અને પાછા આપણે આ ભૌતિક જગતમાં ફસાઈ જશું. તો અહીંયા આપણો આ ચેપ્ટર પૂરો થાય છે, સેકન્ડ ચેપ્ટર. તમે પ્લીઝ ટ્રાય કરજો કે તમે ચેપ્ટર્સ વાંચો, બધા શ્લોક વાંચીને તમે ભાવાર્થ પણ વાંચો. ને આગળ જ્યારે લેવલ 2 માં આવો તો શું બધા શ્લોક પણ કવર થશે. ભક્તિ વૃક્ષાના ક્લાસીસ હોય છે, તમને કાંઈ પણ ડાઉટ્સ હોય, ભાવાર્થ ત્યારે વાંચાય છે આખા, અને ડિસ્કશન પણ થઈ શકે છે. અહીંયા આપણે શોર્ટ ટાઈમમાં બધું કવર કરી નથી શકતા, પણ જેટલી ટ્રાય કરું છું, જેટલું બની શકે એટલું ટ્રાય કરું છું મૂકવાનું ફોરવર્ડ. અને તમે જે ના સમજાય તમે પ્લીઝ મને પૂછી શકો છો. So thank you for listening to me patiently. वाञ्छकल्पतरुभ्यश्च कृपासिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण सर्व.